specializing in cyber security and mobile technology. These courses run under GTU School of Engineering and Technology with an intake of 30 students in each course. With an aim to contribute in the field of medicine by assuring quality and safety of drugs, vaccines and other biological products, GTU has established School of Pharmacy, offering M.Pharm in Drug Regulatory Affairs. Our distinctive management programs infused with in-depth research like M.Phil in Business Management gives a competitive edge to our students over their peers. Deliver quality education in the field of global business. GSMS started MBA in international business, focusing to maximize the global opportunities for our students to perform exponentially in 7 international markets. We understand the ever-advancing technology and ever-changing time, and we adapt accordingly by offering distinguished online e-courses so that boundaries in time no longer hinder your aspirations. Excellence is to do a common thing in an uncommon way. GTU understands this belief and has taken every step towards making it a reality. Partnering with Bosch Rexroth India Limited, GTU envisions to actualize an industry institute partnership by making our students industry ready and to bridge the much-needed technology gaps between industry and academics. The first-ever Center of Excellence is currently functioning at Vishwakarma Government Engineering College, Chamkheda, Ahmedabad, equipped with the cutting-edge facilities. Global is the new local. Going the extra mile for our students is what we do. We have a dedicated Department of International Relations to manage, expand and enhance international relations and activities of the university. We have collaborations with more than 30 foreign universities. DIR aims to provide an exposure to Indian students for international pedagogical environment in their academic specialization. International Experience Program, IEP, under GTU is one of the largest students' mobility program by the Technological Universities of India. More than 1,500 students have been benefited through IEP since its Okay. Now we are starting the program. Yeah, good morning to all of you. Rise, sir. Are you ready? Rise, bhai. No, it is available. Yes. Yes, right, why? Right, why? Can you hear me? Yeah. Ji, hum apne samne se puchu. Ane. Okay. Start kariya. હું તૈયાર છું અને સ્વામીજીને વંદન મારા અને આપ સૌને બધાને મારી શુભેચ્છા.
Shall we start? Yes, sir. We can start. So you started. Now start the procedure because it's like 11:57. We must start. Good morning to all of you. Yeah, first I welcome to Dr. Piyush Jain, principal, for the welcome speech. Piyush Bhai Jain, please, sir. Thank you, sir. Namaskar, Param Pujya Gyan Vatsal Swami, Cabinet Minister Shri Ishwar Bhai Parmar, Gujarat Technological University na Vice Chancellor Dr. Nazir Seth sir, ane Registrar Dr. Khel, ane sarve shrotao ne hu Dr. Piyush Jain, principal, S.N. Patel Institute of Technology and Research Center Umbra Kwadali, संस्था અને વિદ્યાવાતી ટ્રસ્ટ તરફથી હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ જ સંક્ષિપ્તમાં હું આપ સર્વેને અમારી સંસ્થા વિશે જણાવીશ. આ સંસ્થા બારડોલી વિસ્તારની સૌપ્રથમ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ છે, જે વર્ષ 2008થી કાર્યરત છે. અહીં કેમિકલ, કમ્પ્યુટર, સિવિલ, ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ ઇસી બ્રાન્ચમાં એન્જિનિયરિંગના અંડર ગ્રેજ્યુએટ પ્રોસેસ ચાલે છે. 12 વર્ષના કાર્યકાળ દરમિયાન યુનિવર્સિટી ખાતે અહીંના વિદ્યાર્થીઓએ 13 ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યા છે. આ સાથે બારડોલી પ્રદેશની એકમાત્ર G2 એફિલિએટેડ પોસ્ટ ગ્રેજ્યુએટ સેન્ટર ધરાવતી એટલે કે માસ્ટર ડિગ્રીના અભ્યાસક્રમ ચલાવતી આ કોલેજ છે. અહીં સિવિલ, મેકેનિકલ, ઇસી બ્રાન્ચમાં પોસ્ટ ગ્રેજ્યુએશન પણ થઈ શકે છે. અને આ સાથે ગવર્મેન્ટ ઓફ ગુજરાત માન્ય એન્વાયરમેન્ટલ ઓડિટ સેલ અને સિવિલ મેટ્રિયલ ટેસ્ટિંગ લેબ પણ આ કોલેજમાં કાર્યરત છે, જેના કારણે ખૂબ જ સારું એવું કન્સલ્ટન્સીનું કામ થઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ નોલેજ પણ મળે છે. ગુણવત્તા ભર્યા શિક્ષણનું આ સંસ્થા ઉત્તમ ઉદાહરણ છે. ખ્યાતનામ યુનિવર્સિટી જેવી કે IIT અને NIT માંથી PhD ની ડિગ્રી મેળવેલ કુલ 22 જેટલો સ્ટાફ આ સંસ્થા પાયો છે. આ સંસ્થાને 2016માં ઇન્સ્ટિટ્યૂટ રૂરલ એરિયા ઇન ગુજરાત અને એક્સલન્ટ R&D ઇન ધ ફિલ્ડ ઓફ રિન્યુએબલ એનર્જીના એવોર્ડ પણ એનાયત થયેલ છે. જણાવતા આનંદ થાય છે કે વર્ષ 2019માં એન્જિનિયરિંગમાં કુલ 600થી વધારે એડમિશન ધરાવતી દક્ષિણ ગુજરાતની આ અહીંથી પાસ થઈને ભારતમાં નોકરી કરે છે. કોરોના જેવી મહામારીમાં આપણે ઘણી બધી શિસ્ત શીખ્યા, જેમ કે માસ્ક પહેરવું, સેનેટાઇઝરનો વપરાશ કરવો અને એકબીજાથી અંતર રાખવું. આ બધું આપણે લાંબા સમય સુધી ચાલુ રાખવું પડશે, પણ એની સાથે મનનું સેનેટાઇઝેશન પણ એટલું જ અગત્યનું છે. સ્વામીજી વક્તવ્ય દરમિયાન જે આશીર્વચન આપશે એને આપણે સૌ જીવનમાં ઉતારીશું અને મનનું સેનિટાઇઝેશન કરીશું. આવી ભાવના સાથે હું વિનંતી છું. થેન્ક યુ વેરી મચ. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ, વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ, નિર્વિઘ્નમ ગુરુ મે દેવ, સર્વ કાર્ય સુ સર્વદા. તો પરમ કૃપાળુ પરમાત્મા તરફથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ માંગીને આજના કાર્યક્રમની શરૂઆત કરું. આપ સૌ મિત્રો સામે ઉપસ્થિત છો, જોડાયેલા છો, ત્યારે એમ કહેવાનું મન થાય કે આંખોમાં ઉમળકો છે, હૈયામાં ખુશાલી છે, કે આંખોમાં ઉમળકો છે, હૈયામાં ખુશાલી છે, કઈ આજના દિવસની શોભા જ નિરાળી છે. ને આવ્યા છો તમે આજે તો લાગે છે મને એવું કે આવ્યા છો તમે આજે તો લાગે છે મને એવું કે આજે જ છે હોળી ને આજે જ દિવાળી છે. મિત્રો આજે તારીખ વગરનો એક તહેવાર છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને SN પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ રિસર્ચ સેન્ટર ઉમરાખ બારડોલીના આ ઈ અવસરમાં સમય અને હૃદય ફાળવીને ઉપસ્થિત થયેલ આપ સૌ મોંઘેરા મહેમાનોનું શબ્દોના કંકુ અને ચા વડે અને સ્નેહના સેનેટાઇઝર વડે સ્વાગત કરું છું. મિત્રો લોકડાઉનમાં આપ સાવધાની સહિતની સ્વતંત્રતા મળી છે ત્યારે કોઈ હોલમાં નહીં પણ એક માહોલમાં આજે આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આપણે સૌ એ સાથે મળીને આજની સવારને બપોર સુધી દોરી જવાની છે. આજના
વિદ્વાન વિચારક અને સંમોહક વક્તા એવા પરમ પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામીજીની નિશ્રામાં મનને વિસંવાદથી સંવાદ તરફ લઈ જવાનું છે. એમના જ્ઞાન અને વાત્સલ્યના સેનેટાઇઝરથી અજ્ઞાનનો થર દૂર કરીને આપણા મનને ફરીથી ચકચકતું કરવાનું છે. ત્યારે આપ સૌના સ્વાગતમાં ફરીથી એટલું જ કહેવાનું થાય કે સખાતે બે સહારાની સહારા દોડતા આવ્યા, કે સખાતે બે સહારાની સહારા દોડતા આવ્યા, જીગરથી જંપ લાવ્યું તો કિનારા દોડતા આવ્યા, નું વ્યવસ્થા એમને માટે ભલા શું હોય કરવાની, હતા મહેમાન એવા કે ઉતારા દોડતા આવ્યા. તો મિત્રો, આપે કદાચ એમને પહેલા સાંભળ્યા હશે, વોટ્સઅપ કે યુટ્યુબ પર એમના પુનિત પ્રવચનના અંશો જોયા હશે. મેં પણ ઘણી વાર સાંભળ્યા છે એમને, પણ દરેક વખતે એમને જોઈને નવેસરથી એમ જ થાય. ઉર્દુનો એક શેર યાદ આવે સ્વામીજી આપને માટે આપના ચરણોમાં, કે જબ ભી મિલતે હૈ વો અંદાજ જુદા હોતા હૈ, જબ ભી મિલતે હૈ વો અંદાજ જુદા હોતા હૈ, ચાંદ 100 બાર ભી નિકલે તો નયા હોતા હૈ. તો આજે આંખને ઉગાડનારું, પ્રજ્ઞાને જગાડનારું અને હૈયાને ડોલાવનારું તેમજ મનને માંજનારું પ્રવચન સ્વામીજી આપવાના છે. મનનું સેનેટાઇઝર, મિત્રો આ શબ્દ આમ તો અંગ્રેજી ભાષાનો એક આધુનિક શબ્દ છે, પણ એનો તંતુ આપણા વેદ ઉપનિષદ સાથે જોડાયેલો છે. બૃહદ આરણ્યક ઉપનિષદમાં અસતો માં સદગમય અને તમસો માં જ્યોતિર્ગમય, ગુજરાતીમાં કહું તો અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા અને ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું. તો હવેની ચાર પંક્તિઓ દ્વારા એક રીતે આપ સૌ ગુજરાતમાં જીટીયુના માધ્યમથી, જીટીયુના ફેસબુકના માધ્યમથી અને યુટ્યુબથી જોડાયેલા આપ સૌ મિત્રોનું, વિદ્યાર્થીઓનું, વડીલોનું સ્વાગત કરું છું. અને બીજી રીતે આ જ ચાર પંક્તિઓથી આપણા સૌ વતી સ્વામીજીને સંબોધીને સ્વામીજીના ચરણોમાં આ ચાર પંક્તિ પણ કરું છું કે તમારા અહીંયા જ પગલાં થવાના, જીટીયુમાં આજે સ્વામીજીના એક પગલાં થયા છે ત્યારે તમારા અહીંયા જ પગલાં થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે, ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની નીચી નજર થઈ ગઈ છે ને ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે, ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે, ને તમે જો ન હો તો, તમે જો ન હો તો લાગે છે એવું કે વિધાતાથી કોઈ કસર રહી નથી. પણ આજે કોઈ કસર નથી, બિલકુલ બહુ જલ્દી સ્વામીજી આપની સામે પ્રસ્તુત થશે. આ કાર્યક્રમનું સંચાલન મને સોંપવા માટે મારા પ્રિય મિત્ર હિતેશભાઈ ટેલરનો ફોન આવ્યો. મને કહ્યું વેબિનારમાં તમારે હાજર રહેવાનું છે પણ સાહિત્યકાર તરીકે નહીં. હિતેશભાઈ ટેલરે મને કહ્યું કે તમારે ટેલરનું એટલે કે દરજીનું કામ કરવાનું છે. અમારા કાર્યક્રમના મૂલ્યવાન ઇનખાબ રેશમ અને અતલસ જેવા વક્તાઓનું સંકલન કરીને તમારે ચંદરબો બનાવવાનો છે, માત્ર સાંધા જ મારવાના છે. માપસરના શબ્દોના સોયદોરા લઈને આવજો. એ અટકથી ટેલર છે એટલે સ્વાભાવિક છે કે એ તો આમ જ કહે, પણ મેં કહ્યું હું મણિયાર છું, બંગડીના ટુકડા લઈને આવીશ અને વાતોનું કેલિડોસ્કોપ બનાવીને રજૂ. પણ આજે કોઈ પણ રહીશી બતાવ્યા વગર મારું કામ માત્ર જોડવાનું છે, વક્તાઓના સમય સાથે આપનું હૃદય જોડીને બહુ ઝડપથી આગળ વધીશ. આજના મુખ્ય વક્તા માત્ર એક જ છે અને એ છે એક અને એકમેવ પરમ પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામીજી, જેમને આપણે ઊંડાણથી સાંભળવાના છે. બાકીના વક્તાઓ ટૂંકાણમાં, બહુ ટૂંકાણમાં પોતાની પ્રસન્નતા વ્યક્ત કરશે. આટલી ભૂમિકા પછી સૌ પ્રથમ એસએન પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના આચાર્ય પિયુષ જૈન સાહેબનો હું આભાર માનું, જેમણે સૌનું સ્વાગત કર્યું. પિયુષ જૈન સાહેબ મિકેનિકલ એન્જિનિયરિંગમાં માસ્ટર્સ કર્યા બાદ એમણે PhD પણ કર્યું છે. કર્મઠ અને કુશળ લીડર એવા જૈન સાહેબે આપનું સ્વાગત કર્યું. અને હવે આ વેબ જગત પર ઉજવાય રહેલો અવસર, મિત્રો આ જમાનાની બલિહારી છે. કોરોના જે આપણને જે કંઈ શીખવાડી ગયું છે તે હંમેશા આપણી સાથે રહેવાનું છે. તો એક નવા યુગમાં આપણે પ્રવેશી રહ્યા છીએ, નવીન યુગમાં પ્રવેશી રહ્યા છીએ, ત્યારે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર નવીન શેઠને રજૂ કરતા પહેલા મરીઝ સાહેબનો એક શેર મને યાદ આવે છે કે નવીનતા પ્રાણ પોષક છે, નવીનતાને ન ઠુકરાવો. નવીનતા પ્રાણ પોષક છે, નવીનતાને ન ઠુકરાવો, કદી કુદરત તરફથી શ્વાસ પણ જૂના નથી મળતા. તો ટેકનોલોજીકલ યુનિવર્સિટી જેના કુલપતિનું નામ જ નવીન હોય, એના કાર્યક્રમમાં નવીનતા ન હોય એ કેમ સંભવ. તો આપણા સૌના સન્માનના અધિકારી એવા જેઓ એજ્યુકેશન રેગ્યુલેશન કમિટીના ચેરમેન પણ છે અને એમની 40 વર્ષની પ્રલંબ કારકિર્દીમાં અનેક પદ શોભાવી ચૂક્યા છે એવા પ્રોફેસર ડોક્ટર નવીન શેઠ સાહેબને વિનંતી કરું કે એમની પ્રાસંગિક પ્રસન્નતા વ્યક્ત કરે. નમસ્કાર પૂજનીય જ્ઞાન વત્સલ સ્વામીજી, પ્રિન્સિપાલ શ્રી, મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમાર, અન્ય ઉપસ્થિત વિશાળ સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો,
આજે આપણે સૌ જાણીએ છીએ કે COVID-19 આ પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ. જે આ કોરોનાની પરિસ્થિતિ શરૂ થઈ એટલે કેટલીક નવી ટર્મિનોલોજી વાતચીતમાં આવી ગઈ અને ભણેલા અને અભણ બધા જ લોકોના મોઢે કેટલાક શબ્દો કોમન અત્યારે જોવા મળશે, જે અગાઉ આપણે ક્યારે સાંભળ્યા નહોતા, ક્યારે ઉપયોગ નહોતા કરતા, એવા શબ્દો અત્યારે બહુ કોમન થઈ ગયા છે. લોકડાઉન ક્યારે સાંભળ્યો નહોતો, સેનિટાઇઝેશન, કોવિડ, પેન્ડેમિક, આ બધા જ શબ્દો કોમન નહોતા અને આજે કોમન થઈ ગયા છે. તો સેનિટાઇઝેશન તો આપણે સાંભળીએ છીએ, પરંતુ આજે આપણે એક એવા વક્તાને સાંભળવાના છે જે યુવા હૃદય સમ્રાટ આપણે કહી શકાય, કે હજારો લાખો યુવકો માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં જે મોટિવેટ થઈ રહ્યા છે જેમની વાણીથી, એવા પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીજી આજે મનનું સેનિટાઇઝેશન. સેનિટાઇઝેશન શબ્દ તો આપણે બહુ સાંભળ્યો આ કોવિડમાં, પણ એક ખૂબ જ અગત્યનો જે વિષય છે એ વિષય લઈને સ્વામીજી આપણી સામે આપણે વિષય મૂકવાના છે. તો આપણે એમને સાંભળવા માટે આતુર છીએ, એટલે હું વધુ કંઈ કહેતો નથી. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી તરફથી આપ સૌનું હું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ વિશાળ સંખ્યામાં અત્યારે આ વિદ્યાર્થીઓ બધા જોડાઈ ગયા છે અને પૂજ્ય સ્વામીજીના વક્તવ્યની રાહ જોઈ રહ્યા છે. ધન્યવાદ. ભારત માતા કી જય. થેન્ક યુ સર. પ્રોફેસર ડોક્ટર નવીનભાઈ શેઠ ખૂબ જ સમયસર ટૂંકમાં એમણે પોતાની વાત પૂરી કરી. ત્યારે સંતની નિશ્રામાં શુભ આશયથી યોજાયેલા આજના ઉમદા ઉપક્રમમાં ઈશ્વરના આશીર્વાદ આજે આપણી સાથે છે. એક ઈશ્વર તે ઉપર બેઠેલા પેલા તર્જનહાર અને બીજા ઈશ્વર તે આપણા પોતાના કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ, જેઓ રાજ્ય સરકારમાં સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટ ખાતાના કેબિનેટ, શિડ્યુલ કાસ્ટ અને SEBC જ્ઞાતિઓના કલ્યાણના વિભાગનો હવાલો પણ એ કુશળતાથી સંભાળી રહ્યા છે. સરદાર પટેલના નામ અને કામથી વિખ્યાત હેલો, યસ યુ આર ઓડિબલ સર, પ્લીઝ કન્ટિન્યુ. જી સંતની નિશ્રામાં શુભ આશયથી યોજાયેલા આજના ઉપક્રમમાં ઈશ્વરના આશીર્વાદ આપણી સાથે છે. એક ઈશ્વર તે પેલા ઉપર બેઠેલા સર્જનહાર અને બીજા ઈશ્વર તે આપણા પોતાના કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ, જેઓ રાજ્ય સરકારમાં સોશિયલ જસ્ટિસ અને એમ્પાવર ખાતાના કેબિનેટ, શિડ્યુઅલ કાસ્ટ અને SEBC જ્ઞાતિઓના કલ્યાણ એ વિભાગનો હવાલો પણ તેઓ કુશળતાથી સંભાળી રહ્યા છે. સરદાર પટેલના નામ અને કામથી વિખ્યાત એવી બારડોલીની ધરતીના પનોતા પુત્ર તેઓ એમના કર્મની સાચી સુવાસથી આપણે સૌ પરિચિત છીએ, એટલે શબ્દોનું અત્તર છાટ્યા વગર ઈશ્વરભાઈને હું વિનંતી કરું કે ઈશ્વરભાઈ પરમાર કેબિનેટ મંત્રીશ્રી સમયોચિત સંબોધન કરે. સૌને મારા નમસ્કાર. આજે GTU અને SN પટેલ સંસ્થાના ઉપક્રમે આયોજિત મનનું સેનિટાઇઝેશન વિષય પર આપણે જે સેમિનાર આયોજન કર્યું છે એ પ્રસંગે સૌ પ્રથમ તો આપણા PAPS સંસ્થાના પ્રખર વક્તા આદરણીય શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીને હું વંદન કરું છું. આજના કાર્યક્રમમાં જોડાયેલા સર્વ મિત્રોને પણ હું અભિનંદન આપું છું કે ટેકનોલોજીના માધ્યમથી આપણે આ સેમિનારમાં જોડાઈ શક્યા છે. શ્રી SN પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી બાબેન ઉમરાખ દ્વારા જે આ મનનું સેનિટાઇઝેશન વિષય ઉપર જે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર ખૂબ જ આનંદની વાત છે. હાલ આપણે જોઈ રહ્યા છે ત્યારે કોરોના વાયરસનું સંક્રમણ ચાલી રહ્યું છે. કોરોના વાયરસના સંક્રમણથી બચવા
ઇન્ટરનલ સેનિટાઇઝેશનનું કેટલું મહત્વ છે એ તો આપણે જાણીએ જ છીએ, પરંતુ ઇન્ટરનલ એટલે કે મનના સેનિટાઇઝેશનની વાત આજે પરમ પૂજ્ય સ્વામીજી આપણને કરવાના છે ત્યારે, અને અમારે મહિનાના પ્રથમ શનિવારે અને મહિનાના ત્રીજા શનિવારે અમારે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સંકલનની મિટિંગો મળતી હોય છે, પરંતુ અગાઉથી મેં આ કાર્યક્રમમાં જોડાવા માટે સંમતિ આપી હતી અને એના ભાગરૂપે હું આપ સૌની જોડે જોડાયો છું. ત્યારે શિક્ષણ મનના સેનિટાઇઝેશનની સાથે સાથે શિક્ષણના અનેક અવસરો, નોકરી રોજગાર હોય, સરકાર તરફથી યુવા સ્વાવલંબન યોજના હોય કે શિક્ષણના સહાય અંગેની સરકારશ્રી દ્વારા ચાલતી તમામ યોજનાઓનો તમામે તમામ વિદ્યાર્થીઓએ એનો અભ્યાસ કરવો જોઈએ, એનો લાભ પણ લેવો જોઈએ. અને હું નોકરી અને સ્વરોજગારની વાતો કરું તો ગુજરાતના યુવાનો સમય સાથે તાલ મિલાવી શકે અને વિશ્વ સાથે આંખમાં આંખ મેળવીને ઊભા રહી શકે એવા કેપેબલ, એવા સક્ષમ બનવાનો આ રાજ્ય સરકારનો પ્રયાસ છે. આપણા યુવાનોને શિક્ષણ બાદ રોજગારીની વિપુલ અવસરો મળી રહે તે બાબતે પણ ગુજરાત સરકાર ખૂબ પ્રાધાન્ય આપે છે. અને એથી વિશેષ વાત કરું તો રાજ્યના યુવાનો માટે ગુજરાત સરકાર નિયમિત રીતે ભરતી રોજગાર મેળા હોય કે એવી અનેક યોજનાઓ અમલમાં મૂકીને, હું રોજગાર બાબતની વાત કરું તો છેલ્લા 5 વર્ષમાં આપણી ગુજરાત સરકારે 11 લાખ જેટલા યુવાઓને આ ભરતી મેળાના માધ્યમથી રોજગારી પ્રાપ્ત કરાવી છે. અને આપણને સૌને ખ્યાલ છે તે મુજબ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ તેમજ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એમના પણ આપણી પોલિસીના આધારે ગુજરાતમાં મૂડીરોકાણ માટેનું પણ ગુજરાત હબ બન્યું છે ત્યારે. અને એથી વિશેષ વાત કરું તો આપણે ત્યાં મોટા કદના ઉદ્યોગો, આ ઉપરાંત 33 લાખથી વધુ MSMEના એકમો પણ આપણે ત્યાં ગુજરાતમાં કાર્યરત છે ત્યારે આપણા યુવાનોને રોજગારીની અવસરો તો આપે જ છે આપણી સરકાર અને આપણે ત્યાંની કંપનીઓ, પરંતુ સાથે સાથે આપણા યુવાનોને સ્વરોજગારીની દિશામાં વળવાનું પણ સરકાર તરફથી પ્રોત્સાહન બળ મળે છે. ત્યારે હું આપણા દેશની 130 કરોડની વધુ દેશની વસ્તી છે ત્યારે એમાં મોટી સંખ્યામાં યુવાનોને માત્ર રોજગારી મેળવવા તરફ ધ્યાન આપવાને બદલે રોજગારી આપવા માટેના સક્ષમ બને એ પ્રમાણેનું આપણે વિચારવું જોઈએ. આજે પૂજ્ય સ્વામીજી પણ આ પ્રવચન આપવાના છે ત્યારે વિશેષ લાંબી વાતો હું કરતો નથી. અત્યારે જ આપણા પ્રધાનમંત્રીશ્રીએ આત્મનિર્ભર ભારત બનાવવાની જે વાત કરી છે એ દિશામાં પણ આપણે સરકાર, એ ભારત સરકાર હોય, રાજ્ય સરકાર હોય, ખૂબ મોટું કામ કરી રહી છે. નવા વ્યવસાય કરવા માંગતો આજનો યુવાન સહેલાઈથી એને ધિરાણ મળી શકે એ માટે પ્રધાનમંત્રીશ્રીની મુદ્રા યોજના, અને એવી જ રીતે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે યુવા વિદ્યાર્થીઓને સ્કિલ વિલ જીલ નો જે મંત્ર આપ્યો છે, કૌશલ્ય, દ્રઢ ઈચ્છા શક્તિ અને ઉત્સાહથી યુવા વિદ્યાર્થીઓ પોતાનું ઉજ્જવળ ભવિષ્ય ઘડી શકશે, સાથે જ ન્યૂ ઇન્ડિયાના નિર્માણમાં પણ એ આપણા આજના યુવાનો મહત્વની ભૂમિકા ભજવશે. અને આ સેમિનાર સાથે જોડાનાર પ્રત્યેક આપણા યુવા વિદ્યાર્થીઓ, યુવાનો આવનારા વર્ષોમાં પોતાના કૌશલ્યથી અને સામર્થ્યથી ભારત માતાને જગતગુરુના સ્થાને બિરાજમાન કરાવશે એવી મને શ્રદ્ધા અને વિશ્વાસ પણ છે. ત્યારે આ કોરોના સંક્રમણના આ સમયમાં આપ સૌ
સોશિયલ ડિસ્ટન્સિંગ નિયમનનું પાલન કરશો, પેનિક વિના તકેદારી રાખશો અને આત્મવિશ્વાસપૂર્વક આગળ વધશો એવી અભ્યર્થના પણ વ્યક્ત કરું છું. ફરી એકવાર પરમ પૂજ્ય આદરણીય જ્ઞાનવત્સલ સ્વામીજી તથા સૌ મહાનુભાવો અને યુવા વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમમાં જોડાયા છે ત્યારે આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામના પાઠવી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, આપે સરસ મજાની વાત ખૂબ ઝડપથી અને ખૂબ ટૂંકમાં વર્ણવી આપની પ્રવૃત્તિનો, સરકારની પ્રવૃત્તિનો ચિતાર આપ્યો. અને આપણે વાત કરી કે કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સિંગનું આપણે પાલન કરવાનું છે, પણ આજે હૈયાથી હૈયાને નજીક લાવવાનો એક અવસર છે, એક ક્લોઝનેસ કરવાનો એક અવસર છે. મિત્રો, એમની વાત પછી એક શેર કહેવાનું મન થાય કે હયાત લેકે ચલો કાયનાત લેકે ચલો, હયાત લેકે ચલો કાયનાત લેકે ચલો, ચલો તો સારે જમાને કો સાથ લે. મિત્રો, પ્રતિક્ષાની પળો પૂરી થઈ છે, પ્રાસંગિક પ્રવચનો સૌ પૂરા થયા છે અને થોડી જ ક્ષણોમાં આજના કેન્દ્રવર્તી કથનામૃતની વર્ષા થવાની. એ પહેલા સરસ માહોલ બંધાઈ ચુક્યો છે અને સમયસર આપણે ચાલી રહ્યા છે, ત્યારે એમ કહેવાનું મન થાય, આપ સૌની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ છે ફેસબુકના પેજ ઉપર, ત્યારે એમ કહેવાનું મન થાય કે લાગણીનું એક ખીલ્યું છે કમળ, એ જ તો મહેફિલ તણો આધાર છે. કે લાગણીનું એક ખીલ્યું છે કમળ, એ જ તો મહેફિલ તણો આધાર છે. કે ઉત્સવોની રાહ હું જોતો નથી, ઉત્સવોની રાહ હું જોતો નથી, હું મળે છે એટલે તહેવાર છે. તો આપણે સૌ આજે ભેગા મળ્યા છે એનો આ તહેવાર છે. દોસ્તો, ધીમે ધીમે આજની વિભૂતિ તરફ જાઓ. નોલેજ વગર, જ્ઞાન વગર અને સ્નેહ વગર, એટલે કે વાત્સલ્ય વગર જીવી ન શકાય. જ્ઞાન અને વાત્સલ્ય એ આપણા જીવન રથના બે પૈંડા છે. તો આપણા આ જીવન રથને ચાલક બળ આપવાની ક્ષમતા જો કોઈ વ્યક્તિના નામમાં અને કામમાં બંનેમાં હોય તો એ છે પરમ પૂજ્ય સ્વામી જ્ઞાનવત્સલ સ્વામી. આજે તેઓ પોતાના કરિશ્માઈ વ્યક્તિત્વ અને જાદુઈ શબ્દ સંપત્તિ સાથે સ્વામીજી આજે સદેહે આપણી સન્મુખ છે. એમની માતૃ સંસ્થા બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સંસ્થા, એટલે કે બેપ્સ અથવા બાપ્સ, એનાથી તો કોણ અપરિચિત હોય. આખા વિશ્વમાં જેના ગગનચુંબી ગુંબજો પરથી ભારતીય સંસ્કૃતિની પતાકા લહેરાય છે, એવી આ સંસ્કૃતિનું પોષણ, રક્ષણ, સિંચન અને સંવર્ધન કરનારી બાપ્સ સંસ્થાના તેઓ એક વિરલા અને હિરલા છે. પોતાના પૂર્વકાળમાં સરદાર પટેલ યુનિવર્સિટીના વિદ્યાનગરની જે મેડિકલ એન્જિનિયરિંગ કોલેજ છે એમાંથી એમણે મિકેનિકલ એન્જિનિયરિંગની ડિગ્રી લીધી છે. એટલે એમ કહી શકાય કે જે શાખામાંથી પોતે વિદ્યાના અંકુર મેળવ્યા છે એ જ શાખાના નવાંકુર જેવા વિદ્યાર્થીઓ સામે એવો વટવૃક્ષ બનીને આજે વિદ્યાદાન કરવા આવ્યા છે. સ્વામીજી પોતે ધર્મના જ્ઞાતા અને ઉદ્ગાતા તો છે જ, પણ એમની શાતાદાયક વાણીથી એવો વિવિધ વિષયો પર મનનીય સંબોધનો કરે છે. એમના મને હિતેશભાઈ પાસેથી જાણવા મળ્યું કે એમના બાલ્યકાળમાં તેઓ ગુજરાતની અંડર 19 ક્રિકેટ ટીમના કેપ્ટન હતા. તો ક્રિકેટથી લઈને કોરોના, એક વૈરાગી છે સ્વામીજી છે, પણ ક્રિકેટથી લઈને કોરોના બધી પરિભાષાથી તેઓ પરિચિત છે. એમનું કાર્યક્ષેત્ર ધર્મ, કર્મ અને મર્મને જોડીને ચાલે છે. એમને સાંભળવા એક લાહો છે. વિષય કોઈ પણ હોય, જીવન જીવવાનો અભિગમ, સ્ટ્રેસ મેનેજમેન્ટ, વર્ક લાઇફ બેલેન્સ, એથિક્સ ઇન પ્રોફેશન, ચારિત્ર નિર્માણ, દરેક વિષય વિશે એમની પાસે મૌલિક અને તાજગી ભર્યા વિચારોનો ખજાનો છે, જે વહેંચવાથી વિસ્તરતો જ હોવાથી આજે આપણી સામે એવો મનનું સેનેટાઇઝર એ શીર્ષકથી આપણી સામે ખજાનો ખુલ્લો મૂકશે. આ ક્ષણ પછીની પૂરેપૂરી આખી સભા, આ ક્ષણ પછીનો પૂરેપૂરો સમય એમને સમર્પિત છે. એમનું કલાકેક લગભગ વક્તવ્ય ચાલે, એ પછી 10-એક મિનિટ માટે આપ સૌ વિદ્યાર્થીઓ એમને પ્રશ્નો પૂછી શકો છો. આપના પ્રશ્નો કમેન્ટ તરીકે આ પેજ ઉપર લખી શકો છો, જે અમારા સુધી પહોંચશે, એમાંથી સિલેક્ટેડ સવાલ આપણે સ્વામીજીને પૂછીશું. તો હવે એમની પ્રતિભાના કદ સામે મોટિવેશનલ સ્પીકર એ શબ્દ પણ થોડો નાનો પડે છે, એટલે બીજા કોઈ પણ વિશેષણોનો શણગાર કર્યા વગર ચાર કવિતાની પંક્તિઓ સાથે, ચાર લીટી સાથે સ્વામીજીને રજૂ કરું છું અને આખો મોરચો એમને સોંપું છું. કે શોભા ન નુમાઈશે ના કોઈ ખજાને છે, સ્વામીજી શોભા ન નુમાઈશે ના કોઈ ખજાને છે, ના રોશની કરને યા ફૂલો કે સજાને છે. શોભા ન નુમાઈશે ના કોઈ ખજાને છે, ના રોશની કરને છે યા ફૂલો કે સજાને છે. બેજાની યે ચીઝે ક્યા અવસર કો સજાએગી, બેજાની યે ચીઝે ક્યા અવસર કો સજાએગી, જાન આઈ હૈ મહેફિલ મેં બસ આપકે આને. તો તમારા આવવાથી આન બાન અને શાન છે, અને હવે આપના શબ્દોથી ગુજરાતને નવપલ્લવિત કરો. એ
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, રાધા કૃષ્ણ દેવની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજના વિશિષ્ટ વેબિનારમાં જેનું શીર્ષક છે મનનું સેનિટાઇઝેશન, જે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી અને અમારા ખૂબ સારા મિત્ર એવા શ્રી નવીનભાઈ શેઠ એમના વડપણ નીચે આયોજન થયેલું છે, સાથે સાથે ડોક્ટર પિયુષ જૈન પ્રિન્સિપલ ઓફ SNPITNRC એ પણ સહઆયોજક છે. અને આ કાર્યક્રમમાં ખાસ પધાર્યા મંત્રી શ્રી ઈશ્વરભાઈ. આપ સર્વેને, વિદ્યાર્થીઓને નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજની વાતનો વિષય મને એવો આપવામાં આવ્યો છે, મનનું સેનિટાઇઝેશન. આ શબ્દ જેમ હમણાં નવીનભાઈએ વાત કરી કે બહુ જ પ્રચલિત થયો છે અને અત્યારે બધાના દિલો દિમાગમાં છે કે આપણે વારે વારે આપણે આપણા હાથને, આપણા શરીરને સેનિટાઇઝ કરવું પડશે. એવી રીતે જેમ આપણે આપણા શરીરને સેનિટાઇઝ કરવા માટે ઉત્સુક છીએ, તત્પર છીએ, મનને પણ આપણે સેનિટાઇઝ કરવું પડે. કારણ કે જીવન ચલાવવા માટે સ્થૂળ રીતે તો કદાચ શરીર દેખાય છે, પણ એ શરીરને ચલાવનારું મન છે. શરીરને ક્યાં લઈ જવું, ક્યાં બેસાડવું એ મન નક્કી કરે છે. શરીરમાં રહેલી જે બુદ્ધિ, એમાં કયો વિચારો કરવા, શરીરમાં રહેલું જે હૃદય, એમાં કેવી ભાવનાઓ સંઘરવી, વ્યક્ત કરવી, એ પણ મન નક્કી કરે છે. એટલે મનનું સેનિટાઇઝેશન હોય તો વ્યક્તિનું જીવન ખૂબ પ્રફુલ્લિત બને છે, જર્મ્સ, બેક્ટેરિયાસ અને વાયરસીસ મુક્ત. મનની અંદર પણ આ ઘણા બધા જીવાણુઓ છે, ખોટા અને નબળા વિચારો, એ રૂપી બધા જર્મ્સ પણ ઘણા બધા છે. નકારાત્મક અભિગમો, એ રૂપી એ ઘણા બધા બેક્ટેરિયા પણ અંદર છે. અમાનવીય ભાવનાઓ, એ રૂપી ઘણા બધા વાયરસીસ પણ મનમાં છે. તો આ નબળા અને ખોટા વિચારો, નકારાત્મક અભિગમો, અમાનવીય ભાવનાઓ, એ રૂપી જે બધા વાયરસીસ, એ પણ મનમાંથી આપણે કાઢવા પડે, મારવા પડે, એની માટે મનને સેનિટાઇઝ કરવું પડે. કારણ કે અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે કે એટ ધ એન્ડ ઓફ ધ ડે મેન ઇઝ અ બંડલ ઓફ હિઝ ઓન થોટ્સ. દિવસના અંતે માણસ છે એ પોતાના વિચારોનું જ ઉત્પાદન છે. તે મનમાં કેટલી બધી શક્તિ રહેલી છે. એક બહુ સુંદર પુસ્તકનો રેફરન્સ તમને આપવા માંગુ છું, જે હમણાં જ COVID-19 લોકડાઉન સ્ટે હોમ દરમિયાન જ મેં વાંચ્યું. એ પુસ્તકનું નામ છે સાયકોલોજી ઓફ પાવર, અને એના લેખક છે ડોક્ટર જે એ હેફેલ. આ પુસ્તકમાં એમને સત્ય બનેલી ઘટનાઓ ખૂબ સુંદર રીતે આલેખી છે, જે પ્રયોગોમાં એ પોતે સ્વયં ઇન્વોલ્વ થયા હોય. અને બધા જ પ્રયોગો પાછળનો હેતુ એક હતો કે શરીર તો આપણું કદાચ નબળું અથવા તો તંદુરસ્ત હોય, મન પણ, એટલે કે આપણી બુદ્ધિ પણ કદાચ ઓછી વધતી હોય, પણ મનમાં અપાર શક્તિ રહેલી છે. મનની શક્તિઓનો આ પ્રયોગ હતો. એક સુંદર પ્રસંગ સાયકોલોજી ઓફ પાવર પુસ્તકમાં ડોક્ટર હેટફિલ્ડ લખે છે. એમણે લખ્યું કે એક પ્રયોગ કરવામાં આવ્યો, એમાં ત્રણ વ્યક્તિ તંદુરસ્ત વ્યક્તિ હતી. એમને ડાયનામોમીટર એ પ્રેસ કરવા માટેની એક એક્સરસાઇઝ કરાવવામાં આવી. ત્રણેય લગભગ સરખા તંદુરસ્ત, સરખા વયના હતા, અને ત્રણેય આ પ્રથમ પ્રયોગમાં લગભગ 100, 101, 102 પાઉન્ડ સુધીનું પ્રેશર એ ડાયનામોમીટરમાં આપ્યું. પછી સેકન્ડ ફેઝ માટે એ લોકોને પહેલા હિપ્નોટાઇઝ કરવામાં આવ્યા. હિપ્નોટાઇઝ કરીને એમને વારંવાર એમના કાનમાં 10-15 મિનિટ સુધી કહેવામાં આવ્યું કે તમે શક્તિહીન છો, યુ આર વીક, યુ આર નોટ સ્ટ્રોંગ, યુ ડોન્ટ હેવ સ્ટ્રેન્થ, યુ આર ફિઝિકલી વીક. આ બધી વાતો કહેવામાં આવી. એટલે
આ બધી વાતો એમણે મનમાં હિપ્નોટિઝમના સ્ટેટમાં એમને સાંભળી. ફરી વખત એ લોકોને એ હિપ્નોટિઝમમાંથી બહાર લાવવામાં આવ્યા અને ફરી વખત કીધું કે તમે ડાયનામોમીટરને પ્રેસ કરો. એ લોકોએ ડાયનામોમીટરને પ્રેસ કર્યું તો સરપ્રાઇઝિંગલી અતિ આશ્ચર્યની વચ્ચે દે કુડ નોટ પ્રેસ મોર દેન 30-35 pounds. હજી 15 મિનિટ પહેલા જે લોકોએ 100-102 pounds સુધીનું પ્રેશર ડાયનામોમીટરમાં આપી શક્યા હતા એ લોકો હવે 30-35, એક જણો તો 29 જ અટકી ગયા. પાછું 10-1 મિનિટના રેસ્ટ પછી પાછા એ લોકોને હિપ્નોટિઝમમાં મોકલ્યા અને પાછું એ લોકોને કાનમાં કહેવામાં આવ્યું કે યુ આર વેરી પાવરફુલ, યુ હેવ વેરી ગુડ ફિઝિકલ સ્ટ્રેન્થ, યુ આર સ્ટ્રોંગ એન્ડ યુ કેન પ્રેસ ડાયનામોમીટર વેરી વેલ, યુ કેન પ્રોડ્યુસ અ ગુડ રિઝલ્ટ. આ બધા શબ્દો કહેવામાં આવ્યા અને પાછા એ લોકોને એ હિપ્નોટિઝમના ટ્રાન્સમાંથી બહાર લાવીને પાછા એ લોકોને પ્રેસ કરવામાં આવ્યા. તો પ્રેસ એ લોકોએ 140-145-152 સુધી પાઉન્ડ નું પ્રેશર એ લોકો ડાયનામોમીટરમાં આપી શક્યા. હવે ધીસ ઓલ હેપન્ડ ઇન અ સ્પેસ ઓફ જસ્ટ અબાઉટ 45 મિનિટ્સ. 45 મિનિટ પહેલા એ લોકોએ 100-102 સુધીનું પાઉન્ડ નું પ્રેશર આપેલું, અડધો કલાક પહેલા એ લોકોને હિપ્નોટિઝમમાં લાવીને કહ્યું તો એ લોકોએ 29-30-35 સુધીનું આપી શક્યા. પાછું છેલ્લી 15 મિનિટમાં એ લોકો પાછું 140 સુધી જઈ શક્યા. વ્યક્તિ એના એ હતા, ફિઝિકલ સ્ટ્રેન્થ એની એ જ હતી, દિવસ સમય એનો એ જ હતો, 30-35 મિનિટના ગાળામાં બધું થયું. વોટ ડઝ ધેટ સજેસ્ટ? એ આપણને શું શીખવે છે કે મન છે એમાં જો નબળા શબ્દો પડે, હલકા શબ્દો પડે, ઇન્ફિરિયર શબ્દો પડે તો શરીરની તાકાત ઘટી જાય છે, બુદ્ધિની તાકાત ઘટી જાય છે. એ જ મનમાં જો શક્તિશાળી શબ્દો પડે, પોઝિટિવ શબ્દો પડે તો એ જ મન છે પ્રફુલ્લિત રહે, શક્તિશાળી રહે એન્ડ યોર ફિઝિકલ સ્ટ્રેન્થ, યોર મેન્ટલ સ્ટ્રેન્થ કેન ગો ટુ અનબિલીવેબલ એક્સટેન્ટ બિયોન્ડ યોર ઇમેજિનેશન્સ. તો આ સાયકોલોજી ઓફ પાવર નામના પુસ્તકમાં ડોક્ટર જે એ હેટફિલ્ડ આવા ઘણા બધા જેમણે પ્રયોગ કર્યા છે એની વાતો લખી છે. એટલે તમને તમામ વિદ્યાર્થીઓને મારી વાત કરવાની આજે કે તમારી પાસે જે અંતરમાં મન છે એમાં અપાર શક્તિઓ રહેલી છે. Give a daily positive feed to it. રોજ તમારે એને પોઝિટિવ ફીડિંગ આપવું પડે. રોજ તમારે એને કહેવું પડે કે આઈ કેન ડુ ઇટ, આઈ વિલ બી એબલ ટુ ડુ ઇટ, ઇફ નોટ આઈ હુ એલ્સ વિલ ડુ ઇટ. હું કરી જ શકું, મારાથી થાય જ, કોઈ વિષય અઘરો નથી, કોઈ ટેક્સ્ટ મારી માટે અઘરી નથી. આઈ કેન ડુ ઇટ. આવા સારા વિચારો તમે સવારથી કરો તો મનમાં તો અપાર શક્તિઓ રહેલી છે. એટલે આજે તમને બધા વિદ્યાર્થીઓને મારે આ પણ સજેશન છે કે યુ મસ્ટ ડેફિનેટલી રીડ ધીસ બુક, સાયકોલોજી ઓફ પાવર બાય ડોક્ટર જે એ હેટફિલ્ડ. તો તમને આવી પોઝિટિવિટી શું તાકાત છે એનો ખ્યાલ આવશે. આવી પોઝિટિવિટી રોજ મનમાં આપણે ને આપણે આપણા મનમાં નાખવાની એ પણ તમને ખ્યાલ આવશે. અને તમે જયારે ફ્રેન્ડ સર્કલ હોય, સોશિયલ મીડિયા ઉપર ભેગા થયા, અથવા તો તમે લાઈક just you are just chatting around, talking around, walking around, talk positive. તમે સારી વાતો કરશો તો ખૂબ તાકાત અંતરમાં આવશે and you will reach heights beyond your imagination. અને જો આ જ મન તમે જો નબળું કરી દો, મનમાં નબળા વિચારો કરો, હતાશા નિરાશા લાવો, મારાથી આ નહીં થઈ શકે, હું આ એક્ઝામમાં ફેલ થઈશ, મારાથી આ સબ્જેક્ટ તૈયાર નહીં થઈ શકે, આઈ કેનોટ બી વેરી રેગ્યુલર ટુ કોલેજ, this, that, તમે જેટલું ડિસ્ટર્બન્સીસ મનમાં ભરશો ને એટલું તમારા જીવનમાં નેગેટિવ રિઝલ્ટ આવશે. એક બહુ સારો વિદ્યાર્થી, એનું નામ અજીત નાબર, આ પ્રસંગ ખૂબ શાંતિથી સાંભળજો. તમે આ પ્રસંગ તમને જીવનમાં ખૂબ શીખ આપશે. અજીત નાબર છે એ 12th સ્ટાન્ડર્ડ સાયન્સ બોર્ડમાં મહારાષ્ટ્રમાં એક ટોપર હતો. આઈ એમ ટોકિંગ ઓફ અબાઉટ મોર ધેન 15-20 યર્સ બેક. પછી એની પોતાની ઈચ્છા હતી કે મેડિસિનમાં જાઉં, હી વોન્ટેડ ટુ બી એન ઓપન હાર્ટ સર્જન. પણ એમના ફાધર છે એમની એવી ઈચ્છા હતી કે તું મિકેનિકલ એન્જિનિયરિંગ કર. હવે એની ઈચ્છા ઓછી હતી પણ છતાં એના ફાધરની બહુ ઈચ્છા હતી એટલે એમને મિકેનિકલ એન્જિનિયરિંગમાં માટે એને આઈઆઈટીની ઓપન એક્ઝામ્સમાં એપિયર થયો એન્ડ હી વોઝ અગેઇન ટોપર. એટલે એને આઈઆઈટી પવાઈ એટલે મુંબઈમાં એડમિશન મળ્યું.
But he was never interested in mechanical engineering. So, મારે એન્જિનિયરિંગ કરવું જ નથી. આઈ ડોન્ટ વોન્ટ સ્ટડી એન્જિનિયરિંગ. તો પપ્પાએ બહુ આગ્રહ કર્યો એટલે ભણું છું. મારે તો મેડિસિન જ કરવું છે. એટલે મનમાં એને એન્જિનિયરિંગ ની વાત નીકળી. એને ભણવું જ નહોતું. ફર્સ્ટ સેમિસ્ટરમાં ફેલ થયો, સેકન્ડ સેમિસ્ટરમાં ફેલ થયો, હી લોસ્ટ ધ યર. પછી પાછું થોડું બે ત્રણ એટીકેટી સાથે થર્ડ યરમાં ગયો. ધીસ ધેટ થર્ડ યરમાં એક પ્રસંગ એવો બન્યો કે એક લોબીમાં ઉભો હતો અને એ લોબીમાં એમણે એમના ફ્રેન્ડ સાથે ઉભો હતો તો એ ફ્રેન્ડ સાથે ઉભો તે ત્યાં જ એક પ્રોફેસર ત્યાંથી નીકળ્યા. એ પ્રોફેસરે કેઝ્યુઅલી જ એક કોમેન્ટ કરી અને એક કોમેન્ટ એવી કરી કે અજીત યુ હેવ ફેલ્ડ ઇન યોર ઇન્ટરનલ એક્ઝામ્સ ઇન ધ ટોપિક અપ્લાઇડ મિકેનિક્સ. આઈ એમ યોર અપ્લાઇડ મિકેનિક્સ પ્રોફેસર અને I don't think you will be passing your external exams. The external exam કોઈ રીતે પાસ નહીં કરી શકે. ત્યારે અજીતે કીધું વાય. એટલે એમણે કહ્યું કે સી યુ ઓલરેડી ગોટ 0 out of 40 ઇન્ટરનલ એક્ઝામ્સ એન્ડ ટુ સ્કોર 40 out of 60 ટુ પાસ યોર એપ્લાઇડ મિકેનિક્સ ઇન થર્ડ સેમિસ્ટર ઇઝ અ ચેલેન્જ. નોબડી કેન. એટલે પોતે હસ્યા, કોમેન્ટ પાસ કરી. એના સાથેના વિદ્યાર્થીઓ બધા ઉભા થયા, થોડા હસ્યા. અજીત નાબર નું એ જીનિયસ બહાર આવી ગયું. અજીત નાબર એમના એપ્લાઇડ મિકેનિક્સ ના પ્રોફેસર ને પૂછ્યું કે સર વોટ ઇઝ યોર નેશનલ રેકોર્ડ ફોર એપ્લાઇડ મિકેનિક્સ ઇન થર્ડ સેમિસ્ટર. એટલે પ્રોફેસર હસતા હસતા કીધું કે તું શું કામ પૂછે છે, ડુ યુ નીડ ધોઝ માર્ક્સ? તો કે સર જસ્ટ ટેલ મી. તો કે ઇટ ઇઝ અરાઉન્ડ લાઈક 52 or 53 out of 60 ઇન ધ એક્સટર્નલ એક્ઝામ્સ. અજીત નાબર એ વખતે એનું દૈવત ઝડક્યું અને અજીત નાબર એ વખતે બોલ્યા કે સર ટેક ધીસ ફ્રોમ મી ટુડે, I will score 60 on 60 and break the national record. Exam kyare chhe? Ajit potana exam ni date khabar nathi. Sir ke exam ni dates declare thai gayi chhe, tu notice board upar joi leje ane tu avi khoti feka fek vato na kar. Ajit nabare joy ke 15 divas pachi exam chhe, library ma gayo, he picked up the books ane vachvanu shuru karyu. He appeared in the exam after 15 days, applied mechanics ma 60 marks no external paper. અને જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે અજીત નાબર હેડ સ્કોર્ડ 60 on 60, બ્રોક ધ નેશનલ રેકોર્ડ. પછી પાછળની ત્રણ એક્ઝામમાં પાછો ફેલ થયો કારણ કે એને ભણવું જ નહોતું. તેના મનમાં એકવાર આવી ગયું હતું કે મારે એન્જિનિયરિંગ કરવું જ નથી. તો આટલો એક જીનિયસ છોકરો, આવું કેલિબર, પણ મનમાં નબળાઈ આવી ગઈ એટલે હી કુડ નોટ ડુ ઇટ. ફોર્થ સેમિસ્ટરમાં પછી પાછો સેકન્ડ યરમાં ફેલ થયો, ડ્રોપ આઉટ થયો. અનફોર્ચ્યુનેટલી એન્ડ વેરી સેડલી ટુ સે કે આજે અજીત નાબર મુંબઈમાં એક ગેરેજમાં મિકેનિક તરીકે નોકરી કરે છે. જે છોકરો મહારાષ્ટ્ર બોર્ડમાં 12th સ્ટાન્ડર્ડમાં ટોપર હતો, જે છોકરો આઈઆઈટીની એન્ટ્રન્સ એક્ઝામમાં નેશનલ ટોપર હતો, જે છોકરાના નામે આજે પણ એપ્લાઈડ મિકેનિક્સ મિકેનિકલ એન્જિનિયરિંગમાં થર્ડ સેમિસ્ટરનો નેશનલ રેકોર્ડ stands to his name, ye chokro aaje Mumbai ma Santa Cruz ma ek mechanics shop ma ek mechanic tarike naukri kare chhe. Su caliber hatu ye chokra, par au kem thaine ubhu rahyu? Man ma nabdai aavi gayi. Man ma em thayu ke bas mare nathi bhanvu, mari ichcha nathi. To aa kaksha nu intellect hatu, aa kaksha ni buddhimatta hati, તો પણ હી રુઇન ધીસ કરિયર. એટલે બહુ જ ધ્યાન રાખજો તમે વિદ્યાર્થીઓ, સ્ટીલ યુ હેવ ધ હોલ વર્લ્ડ ઇન ફ્રન્ટ ઓફ યુ, યુ હેવ યોર એન્ટાયર કરિયર ઇન ફ્રન્ટ ઓફ યુ. ટુ મેક ઇટ ઓર ટુ ડિસ્ટ્રોય ઇટ, ઇટ ઇઝ ઇન યોર હેન્ડ્સ એન્ડ યુ કેન બી. તમે નક્કી કરો અને તમે પુરુષાર્થ મૂકો તો દરેકના મનમાં આ શક્તિ મૂકેલી છે. સેનિટાઈઝ યોર માઇન્ડ વિથ pure positive thoughts every day, with energized thoughts every day. You have to sanitize it. અંદર નબળા અને હલકા અને ખોટા વિચારો એ રૂપી જે બધા બેક્ટેરિયા ભરાણા છે ને એ બધા નાશ પામે. You have to sanitize your mind with positivity. Yes, I can do it. I'll make it. If not, I will do it. આવા વિચારો સવાલ પરનો ઉઠીને કરવાના. હું જ કરી શકું, મારાથી જ થાય, અને હું ના કરું તો બીજો કરે. તો એ યુ હેવ ટુ સેનિટાઈઝ યોર માઇન્ડ. અને આવા વિચારો કરો, યુ કેન ક્રિએટ અ કરિયર ફોર યુ, યુ કેન અર્ન અ ફોર્ચ્યુન ફોર યુ.
લંડનમાં હાઇડ પાર્કમાં સેન્ટ્રલ લંડનમાં જ્યાં બિગ બેંગ ટાવર છે ત્યાં બગીચા વાળવાની એક સેનિટેશન વર્કરને નોકરી હતી. એટલે એ રોજ ત્યાં વાળવા સફાઈ કામ કરવા માટે જાય. રવિવારનો દિવસ હશે, બપોરનો સમય હતો. એટલે એના નાના 12 વર્ષના બાળકે કહ્યું કે પપ્પા હું સાથે આવું અને હું તમને થોડી હેલ્પ કરીશ. એટલે પપ્પાએ કીધું સારું, આજે સન્ડે છે, તારે સ્કૂલ નથી, તારે હોમવર્ક પૂરું થયું છે, તું આવ. એ પણ ત્યાં પાર્કમાં ગયો અને એના ફાધરને એને થોડું સાફસૂફીમાં મદદ કરી. એ દરમિયાન બિગ બેંગ ટાવર ઉપર બપોરના 12 વાગે એટલે 12 ડંકા પડ્યા. પહેલો ડંકો પડ્યો અને છોકરાને એક વિચાર જગ્યો. જોકે આ વિચાર એકદમ સરપ્રાઈઝિંગ નથી ઝબકતા, કઈક પૂર્વ તૈયારી હોય, કઈક એવા વિચાર હોય, કઈક એવી ભાવના હોય તો જ આ વિચાર આવી જાય. તરત 12 વર્ષનો બાળક, એનું નામ વેલિંગ્ટન હતું, એ બોલ્યો, વેલિંગ્ટન વિલ વન ડે બીકમ ધ મેયર ઓફ લંડન. એટલે વેલિંગ્ટન એક દિવસ લંડનનો મેયર બનશે. બીજો બેંક વાગ્યો અને ફરી વખત બોલ્યો, વેલિંગ્ટન વિલ બીકમ ધ મેયર ઓફ લંડન. એમ 12 વખત ડંકા વાગ્યા અને 12 વખત આ છોકરો બોલ્યો, વેલિંગ્ટન વન ડે વિલ બીકમ ધ મેયર ઓફ લંડન. અને આ વિચાર એના મનમાં દ્રઢ થયો, અભ્યાસમાં પણ એને પોતે ફોકસ થયો અને આ કારકિર્દી એમને જીવનમાં બનાવી હતી. એટલે એ દ્રષ્ટિકોણથી પણ એમને માનસિક રીતે વ્યવહારિક રીતે તૈયારીઓ શરૂ કરી. અને ટુ એવરીબડી સરપ્રાઈઝ એન્ડ ટુ યોર સરપ્રાઈઝ ટુડે, એટ ધ એજ ઓફ 22 વેલિંગ્ટન બીકેમ ધ મેયર ઓફ લંડન. 22 વર્ષની ઉંમરે વેલિંગ્ટન લંડનનો મેયર બન્યો. તો મનમાં આવા પોઝિટિવ વિચારો કરવા, હું એન્જિનિયર થઈશ, હું માસ્ટર્સ પૂરું કરીશ, મારે કદાચ અંડર ગ્રેજ્યુએટ પૂરું કરીને યુરોપમાં કે ઇંગ્લેન્ડમાં કે અમેરિકામાં માસ્ટર્સ કરવું છે, આઈ ગો ધેર, આઈ વિલ સિક્યોર એન એડમિશન ઇન વન ઓફ ધ બેસ્ટ યુનિવર્સિટીઝ, આઈ વિલ ડુ માય માસ્ટર્સ, આઈ વિલ મેક અપ માય કરિયર. તો આવી રીતે પહેલી વિચાર ની દ્રઢતા એ આ છે કે યુ હેવ ટુ સેનિટાઈઝ યોર માઇન્ડ વિથ પોઝિટિવ થોટ્સ. પોઝિટિવ થોટ્સથી તમે રોજ સેનિટાઈઝ કરો, એટલે નબળા વિચારો, હલકા વિચારો, ખોટા વિચારો એ બધા જ નીકળી જાય. ઇફ મેની પીપલ કેન બી ગો ફ્રોમ રેક્સ ટુ રિચેસ, યુ ઓલ્સો કેન. ઇફ મેની મિલિયનર્સ એન્ડ બિલિયનર્સ ટુડે ઇન ધ સોસાયટી વી ફાઇન્ડ ધેટ દે હેડ વેરી હમ્બલ બિગિનિંગ્સ, યુ કેન. ઘણા બધા અબજોપતિઓ આજે સમાજમાં એવા છે કે નાનપણમાં બહુ જ સાધારણ પરિવારમાં ઉછર્યા છે, પણ એક મનમાં વાત નક્કી કરી, એક પણ લીધું, એક ધ્યેય નક્કી કર્યો, પુરુષાર્થ કરી લીધો, કમ વોટ મે એટીટ્યુડ રાખ્યો, તો આજે પહોંચી ગયા છે શિખર ઉપર. એમ તમે પણ વિદ્યાર્થીઓ, તમારી ઉંમર અત્યારે 17, 18, 19, 20, 21, 22 વર્ષની છે, યુ આર ઇન ધ પ્રાઇમ ઓફ યોર યુથ. અત્યારે તમે 10-12-14 કલાક મહેનત નહીં કરો તો કરશો ક્યારે? હાર્ડ વર્ક ઇઝ હ્યુમન એન્ડેવર, નોટ જસ્ટ હ્યુમન એન્ડેવર, ઇટ ઇઝ હ્યુમન ડ્યુટી. Not just human duty, it is a human dignity. સખત પુરુષાર્થ કરવો એ આપણી ફરજ છે, ખાલી ફરજ નથી, એ આપણું ગૌરવ છે. દરેકે પુરુષાર્થ કરવો. અમે સંતો છીએ તો અમે પણ પુરુષાર્થ. આઈ એમ ડુઈંગ 2-3 લાઈવ વેબિનાર્સ એવરી ડે. સવારે કર્યો, અત્યારે GTU નો કરું છું, સાંજે આખા ઇન્ડિયા ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ એસોસિએશન નો 4:30 વાગે કરીશ. એવરીબડી હેઝ ટુ વર્ક. તો આવા પોઝિટિવ વિચારો મનમાં મૂકી દેવા, અને પોઝિટિવ વિચારો હોય યુ કેન ક્રિએટ. તમે પ્રમુખ સાંઈ મારું નામ સાંભળ્યું છે, જે BAPS સંસ્થાના 65 વર્ષ પ્રમુખ હતા અને એમાં 45 વર્ષ સુધી ગુરુ. હી વોઝ અ વન મેન ઓર્ગેનાઇઝેશન, એક વ્યક્તિ સંસ્થા. ઇમેજિન, તમે અક્ષરધામ જોયું છે ગાંધીનગરમાં, યસ ઓર નો? તમે દિલ્હીમાં પણ અક્ષરધામ જોયું છે, એના સર્જક. આજે દિલ્હીનું અક્ષરધામ 110 એકર ઉપર છે. ઇટ્સ અ પ્રાઉડ મોમેન્ટ ફોર ઇન્ડિયા. 265 એકર અમેરિકાનું અક્ષરધામ તૈયાર થાય છે. અક્ષરધામ જેવા કેમ્પસ જોહાનસબર્ગ, સાઉથ આફ્રિકામાં, સિડનીમાં, ઓસ્ટ્રેલિયામાં, દુબઈ અબુધાબી એક્સપ્રેસ હાઈવે ઉપર 27 એકર ઉપર ધ કિંગ ઓફ અબુધાબી એમને આપણને ડોનેટ કરી લેન્ડ. મોર ધેન 70 હોસ્પિટલ્સ, હોસ્ટેલ, સ્કૂલ્સ એન્ડ કોલેજીસ. અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી, એમાં જસ્ટ ફોર યોર નોલેજ બીકોઝ યુ આર સ્ટુડન્ટ્સ, અબાઉટ મોર ધેન 150 આર બોર્ન અમેરિકન સિટીઝન્સ. More than 750 are graduates, postgraduates, chartered accountants, doctors and engineers. એમાંથી અમારા 50 થી પણ વધારે સંતો, they have studied in Stanford, Harvard, Carnegie Mellon, Yale, Kellogg જેવી ઇન્સ્ટિટ્યુટમાં ભણ્યા છે.
એટલે પ્રમુખ સ્વામી મહારાજ આવું વિશાળ કામ પૃથ્વી ઉપર કરી શક્યા. હું તમને એક સ્ટેટિસ્ટિક સાંભળો, તમને આશ્ચર્ય થશે. પ્રમુખ સ્વામી મહારાજ આ સંસ્થાના ગુરુપદે 45 વર્ષ રહ્યા. એમાં એમણે દેશ પરદેશમાં 1300 યુનિટ્સ બાંધ્યા, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજીસ, અક્ષરધામ, મંદિર, સંસ્કાર કેન્દ્ર, બધું જ. દેટ મીન્સ દર વર્ષે 25 આવી સંસ્થાઓ સમાજને ભેટ આપી. દેટ મીન્સ 52 અઠવાડિયામાં 25. દેટ મીન્સ દર 2 અઠવાડિયે 1. દેટ મીન્સ દર 15 દિવસે 1. હવે હું તમને એક વાક્ય બોલું છું, સાંભળો. દર 15 દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એક નવી જમીન ખરીદી. એ જમીન પ્રમુખ સ્વામી મહારાજે એની પર શું કરવું છે નક્કી થયું. હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, સંસ્કારધામ, વોટએવર, એના લીગલી ક્લિયર થઈ. એ જમીન એના પ્લાન્સ પાસ થયા, એટલે કે આર્કિટેક્ચરના પ્લાન બનાવી દીધા, પાસ થઈ ગયા. નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મળી ગયા લોકલ ગવર્મેન્ટમાંથી. ફંડ રેઝ થઈ ગયું, એ સંસ્થા ઉભી થઈ ગઈ, એ સંસ્થા ચલાવવા માટે સમર્પિત વ્યક્તિઓ મળી ગયા, એ સંસ્થાનો ઉદઘાટન સમારોહ થઈ ગયો અને સંસ્થા સમાજ સેવામાં સમર્પિત થઈ ગઈ. દર 15મે દિવસે જમીન લેવાથી માંડીને સંસ્થા ઉભી કરવી, દર 15મે દિવસે 45 વર્ષ સુધી નોન સ્ટોપ. કેન યુ અન્ડરસ્ટેન્ડ વોટ આઈ એમ ટોકિંગ? તો આ એ કેમ કરી શક્યા? એ તો 5 ધોરણ જ ભણેલા હતા. પોઝિટિવિટી થાય જ. આપણે નિસ્વાર્થ ભાવે પુરુષાર્થ કરવો છે, સમાજનો સહકાર મળશે જ, ભગવાનની કૃપા થશે જ. તો તમારે વિદ્યાર્થીઓ પણ આ પોઝિટિવિટી રાખવાની કે મારે, મારી જવાબદારી છે કે મારે સકારાત્મક વિચારોથી પુરુષાર્થ કરવો. રેસ્ટ, નેચર એન્ડ ગોડ વિલ અરેન્જ ફોર યુ. ગાંધીનગરમાં અક્ષરધામ ઉપર આતંકવાદી હુમલો થયો, દિલ્હી અક્ષરધામ નું પ્રોજેક્ટ ધમધોકર ચાલતો હતો, 3-4 હજાર કારીગરો કામ કરતા હતા. બીજો કોઈ આપણા મારા તમારા જેવું હોય તો એમ કહી દે કે હવે તો છેક ગાંધીનગર સુધી આતંકવાદીઓ આવી ગયા, ઉપર નોર્થમાંથી તો દિલ્હી તો રસ્તામાં આવે છે. આટલો મોટો આતંકવાદી ઉભલો થયો, આપણે વિચારવું પડશે શું કરવું. પ્રમુખ સ્વામી મહારાજ કે કઈ વિચારવાનું જ નથી, આપણે જે આપણું કામ નક્કી કર્યું છે કરવાનું, એ લોકો એનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું. પોઝિટિવિટી. અને એમણે નક્કી કરેલું કે 5 વર્ષમાં દિલ્હીમાં યમુના નદીના કિનારે 110 એકર ઉપર અક્ષરધામ બનાવવું, અને 5 વર્ષમાં એમણે પૂરું કર્યું. See, this is what positivity can play a definite big role in your life. Positivity manma hoy to man kitlu sabal bane chhe. Ek bahu saras pustak tamne kahu chu, Dr. Bernice Siegel e lakhyu chhe, Love, Peace and Healing, ek khas vanchjo. Ema manma tame positivity rakho, manne positive sanitization roj karo. To kya kai kaksha to ne parinam aave chhe. Ek 60 varsh ni vyakti Dr. Bernice Siegel aa pustak ma prasang lakhe chhe. Real life examples chhe. કે 45 વર્ષની 60-એક વર્ષની વ્યક્તિ એમની પાસે એને કેન્સર હતો. ડોક્ટર બર્નિસ સિંગલ, આ તો 20-25-30 વર્ષ પહેલાનો પ્રસંગ છે. ડોક્ટર બર્નિસ સિંગલ એમને પૂછ્યું કે તમને કોઈ વ્યસન છે? પહેલા કે ના. બીજી કોઈ ખાવા પીવાની આદત હતો? કે ના. તો ડોક્ટર બર્નિસ સિંગલને એમ થયું કે આવા સારા વાતાવરણમાં અમેરિકામાં રહે છે અને ક્લીન વેધર છે, ક્લીન એર છે, અને બીજી કોઈ ખોટી આદત નથી, અને કેન્સર કેવી રીતે થયું હશે? આપણે જાણીએ છીએ કેન્સરના તો ઘણા બધા કારણો હોઈ શકે, છતાં ડોક્ટર મનીષ સિંગલે બધી તપાસ કરી. પછી ઘણું બધું ડિટેલમાં ઉતર્યા, એમાંથી એક વાત ખબર પડી કે એમના બેન છે, સગા બેન, એમને કેન્સર થયેલું ને કેન્સરથી મૃત્યુ પામેલા. ડોક્ટર મનીષ સિંગલે એમને પૂછ્યું કે તમારા બેન મૃત્યુ પામે તો અમને દુઃખ છે? એ કે ના, બહુ દુઃખ તો મને નથી. અને પછી એક વાક્ય બોલી ગયા કે હું ને મારા બેન બંને નાના હતા ને, ત્યારે ઘણી વખત મારી માતા એમ કહેતી કે બેનને જે થાય ને શરદી કે તાવે તને આવે છે, કારણ કે તમે જોડિયા છો. અને ઘણી વખત એવું બનતું કે બેનને શરદી થાય તો મને પણ થતી, બેનને કઈ તાવ આવી જાય મારા સિસ્ટરને એટલે મને પણ થઈ જતો, અમે જોડિયા હતા, નાના હતા. ડોક્ટર બર્નિસ સિંગલને આ વાત પકડી. ડોક્ટર બર્નિસ સિંગલે કીધું કે તમને આ વાત નાનપણથી મનમાં ઘૂસી ગઈ છે કે બેનને જે થાય મને થાય જ, એટલે બેનને કેન્સર થયું ને એટલે તમને થયું છે. ના, તમે રોજ 25-50 વખત તમારા મનને કહો કે બેનને જે થાય બધું મને થાય જ, એવું કઈ નક્કી નથી. આ વિચાર તમે દ્રઢ કરો. ડોક્ટર બર્નિસ સિંગલે કીધું કે ધીસ ઇઝ યોર મેડિસિન એન્ડ ધીસ ઇઝ યોર થેરાપી. આ વ્યક્તિએ રોજ મનને કહેવાનું શરૂ કર્યું કે બેનને જે થાય મને થાય, એવું નક્કી ક્યાં છે? કોણ એવું કીધું?
બેનને કેન્સર થાય તો મને થાય કોને કે જો કેન્સર તો હતું જ એમના શરીરમાં. ડોક્ટર બર્ની સીગલ એમના પુસ્તકમાં લવ પીસ એન્ડ હિલિંગ નામનું આ પુસ્તક એમાં લખે છે કે આ વ્યક્તિ આ પોઝિટિવ થોટ્સ એના મનમાં નાખ્યા તો આ વ્યક્તિને 2 થી 2.5 મહિનામાં શરીરમાંથી કેન્સર જતું રહ્યું. કેટલી મોટી વાત છે, પોઝિટિવિટીમાં આટલી તાકાત છે. તો તમે એક ડબ્બો પકડી બેસો કે ના ના મને આ સબ્જેક્ટ નથી ફાવતો અને મને આમાં હું અપીયર થઈશ, એક્ઝામમાં બરોબર નહીં લખી શકું, તો કેટલા નબળા વિચારો છે. લોકોને પોઝિટિવ વિચારથી કેન્સર મટી જાય છે તો તમારા નબળા વિચારો દૂર ના થાય. તો પ્રથમ મુદ્દો મારે તમને આ કહેવાનો વિદ્યાર્થીઓને કે યુ હેવ ટુ સેનિટાઈઝ યોર માઇન્ડ એવરી ડે વિથ લોટ્સ ઓફ પોઝિટિવ થોટ્સ અને ડુ ઇટ એવરી ડે. બહુ જ મોટા એક મેનેજમેન્ટ ગુરુ પીટર ડ્રકર, એના ઘણા બધા પુસ્તકો તમને પણ અવેલેબલ હશે. પીટર ડ્રકર ને એકવાર એક સેમિનારમાં એટ ધ એન્ડ ઓફ હિઝ ટોક ઓપન ક્વેશ્ચનમાં એક ડેલિગેટે પ્રશ્ન પૂછ્યો કે સર આ મોટિવેશનલ શબ્દોની પોઝિટિવિટીની રોજ જરૂર પડે? ત્યારે પીટર ડ્રકરે બહુ સરસ વાત કરી કે તમારે સાબુ અને પાણીની રોજ જરૂર પડે. એટલે ડેલિગેટ કે હા સાબુ અને પાણી નાવા ધોવા માટે રોજ જરૂર પડે. ત્યારે પીટર ડ્રકરે પૂછ્યું કેમ ગઈકાલે તો તમે સાબુ લગાડીને પાણીથી સરસ શરીર ચૂડીને નાયેલા, તો આજે કેમ તમને જરૂર પડે? ઓકે, પછી તો 24 કલાક વીતી ગયા ને, હર્યા ફર્યા હોઈએ, ઘણી બધી ધૂળ ડસ્ટ પરસેવો થયો હોય, એટલે આપણે ફરી વખત બોડીને ક્લીન કરવું જ પડે, એટલે પાણી અને સાબુ જોઈએ જ. પીટર ડ્રકર કે ધીસ ઇઝ માય આન્સર. 24 કલાક પછી તમારે શરીરને, અથવા તો ઉનાળો હોય તો 2 વખત 3 વખત પણ તમારે શરીરને પાણીથી ધોવું પડે, સાબુથી ધોવું પડે છે, ચોખ્ખું કરવું પડે છે. 24 કલાકમાં તમારા મનમાં કેટલા પ્રકારના નેગેટિવ થોટ્સ, હલકા વિચારો એ આવી ગયા, એને તમારે સેનેટાઇઝ નહીં કરવું પડે, એને તમારે ક્લીન નહીં કરવું પડે, એમાં પોઝિટિવિટી નહીં ભરવી પડે. સો યુ નીડ પોઝિટિવિટી એવરી ડે. તો પ્રથમ વાત આ છે કે સેનિટાઇઝ યોર માઇન્ડ વિથ પોઝિટિવ થોટ્સ એવરી ડે ટુ રિમૂવ ધ જર્મ્સ ઓફ નેગેટિવ થોટ્સ, ઓફ લો થોટ્સ, unwanted thoughts. પહેલી વાત આ છે. બીજી વાત તમને ખાસ એ કરવાની કે કુસંગ, વ્યસન અને ખોટી આદતોથી દૂર રહેજો. આની બહુ તાકાત હોય છે. અમે સંતોએ ઘણા બધા સારા સારા વિદ્યાર્થીઓના કરિયર સંઘ સોબતના લીધે, ઓવર એક્સપોઝર ટુ સોશિયલ મીડિયા, એડિક્શન્સ એટલે સિગરેટ્સ, પછી દારૂ, પછી ડ્રગ્સ સુધી પહોંચી જાય છે અને બરબાદ થતા જોયા છે. હું તમને એક સાચો પ્રસંગ અમદાવાદનો, અમદાવાદના અમારા સંત પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી, એમણે પોતે અનુભવેલો આ પ્રસંગ છે. અમદાવાદમાં LD એન્જિનિયરિંગ કોલેજનો એક વિદ્યાર્થીનું નામ દેવાશીષ ઘોષ, હું તમને નામ સાથે વાત કરું છું. LD એન્જિનિયરિંગમાંથી એ પોતે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગમાં થ્રુ આઉટ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થયો. વન્ડરફુલ કરિયર. હું વાત કરું છું લગભગ 15-20 વર્ષ પહેલા કોઈ LD જેવી કોલેજમાંથી ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર થયો એટલે કેટલી સરસ કારકિર્દી એની પાસે આગળ ખુલ્લી છે. પછી એને માસ્ટર્સ કરવાનો વિચાર આવ્યો એટલે એને માસ્ટર્સ એવિયોનિક્સમાં, લાઈક આમ તો એવિએશન એન્જિનિયરિંગમાં, પણ એને ત્યાં IIT થી કર્યું દિલ્હી. એમાં એ ઉત્તીર્ણ થયો એટલે એને વન્ડરફુલ ડિગ્રી, બેચલર્સ ઇન ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગ એન્ડ માસ્ટર્સ ઇન એવિએશન. એમાં એમણે બહુ સરસ રિસર્ચ પણ કરેલી અને રિસર્ચ એવી હતી કે રડાર ટેકનોલોજી ઉપર એને થોડું કામ કરેલું અને લો ફ્લાઇંગ એરક્રાફ્ટ એ પણ રડારમાં પકડાય, કારણ કે એ વખતે અમુક લો ફ્લાઇંગ અમુક લેવલથી નીચે ઉડતા હોય લો ફ્લાઇંગ તો રડારમાં નતા આવતા, પણ એને બહુ સરસ એક ફોર્મ્યુલા અને ત્યાર પછી ડિવાઇસ ડિઝાઇન કર્યું. એને પેપર પ્રેઝન્ટ કર્યું કોલેજ IIT માં ટેકફેસ્ટમાં. એ ટેકફેસ્ટમાં DRDO ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના પણ ઓફિશિયલ્સ આવેલા, એ લોકોએ જોયું કે ધીસ ઇઝ વન્ડરફુલ ટેકનોલોજી, આપણને ડિફેન્સમાં કામ લાગે, એટલે હી પિક્ડ અપ ધેટ બોય. દેવાશીષ વોઝ ઇન્વાઇટેડ ટુ પ્રેઝન્ટ ધીસ પેપર એટ DRDO. પછી એના પ્રોફેસર જ કીધું
કે તું આ પેપર માટે તું એક કોન્ફરન્સનું આયોજન કર, એમાં નાસા થી પણ વૈજ્ઞાનિકોને બોલાવટે, નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એસોસિએશન યુએસ થી પણ આ કોન્ફરન્સમાં આવેલા, ઓછા હતા, લગભગ 20-25 જેટલા જ હતા, પણ નાસા ડીઆરડીઓના રિપ્રેઝેન્ટેટિવ હતા. એમાં બધા એને ખૂબ ઓફર આપી, નાસાએ પણ એ છોકરાને ઓફર આપી, દેવાશીષ ઘોષને, કે તું નાસા આવી જા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આવ, પરમેનન્ટ પણ તું આવી શકે છે, વી આર ઓપન ફોર યુ. એટલે કીધું કે ના, મારે દેશની સેવા કરવી છે, હું અહીંયા ડિફેન્સ મિનિસ્ટ્રી એને પિકઅપ કર્યો. ડિફેન્સ મિનિસ્ટ્રી કીધું કે વી વિલ સ્પોન્સર યોર રિસર્ચ, તો જે આમાં ડીપ ઉતાર, અને ડિફેન્સ મિનિસ્ટ્રી સાથે એને કોન્ટ્રાક્ટ સાઇન કર્યો. ડિફેન્સ મિનિસ્ટ્રીએ ઇન્ડિયાની રડાર સિસ્ટમ્સમાં એની બધી જ ઇન્ફોર્મેશન એને આપી, કે આપણે અપડેટ કરીએ બધી વાતો, ખૂબ ડિસ્કશન. એટલે હી વોઝ વેલ સક્ડ ઇન બાય ડીઆરડીઓ અને ડિફેન્સ મિનિસ્ટ્રી, અને એને આ બધી રિસર્ચ શરૂ કરી. લો ફ્લાઇંગ એરક્રાફ્ટ એ રડારમાં આવી શકે, લો ફ્લાઇંગ મિસાઇલ્સ એ રડારમાં આવી શકે, અને આ રિસર્ચ એની ચાલતી હતી. અમારા ત્યાં અમદાવાદના સંત પૂજ્ય અક્ષર વત્સલ સ્વામી સાથે ઘણી વખતે મુલાકાતે આવતા, દેવાશીષ ઘોષ મળતા, વાતચીત કરતા, અને એક દેવાંગ નામનો અમારો બીએપીએસ નો સત્સંગી છોકરો એના સંપર્કમાં હતો, એના થ્રુ એ મંદિરમાં ઘણી વખત આવતો, સંતોને મળતો. પછી ઘણા વખત પછી આવવાનું બને બંધ કર્યું, આવતો નહોતો, આમ જાણે ખોવાઈ ગયો એવું લાગ્યું. વધારે તપાસ કરી, બીજું ત્રીજું, ત્યારે દેવાંગે વાત કરી કે સ્વામી અત્યારે તો એ બહુ ખરાબ કન્ડિશનમાં છે, લગભગ 6-8 મહિના પછીની જ વાત, કે અત્યારે તો સ્વામી એ દારૂના લતે ચડી ગયો છે, લગભગ ડ્રગ એડિક્ટ પણ થઈ ગયો છે. અમારા સંતોએ પૂછ્યું શું વાત છે, એને બોલાવો આપણે મળીએ, આટલો બ્રિલિયન્ટ છોકરો આવી રીતે પોતાની કારકિર્દી રુઈન કરી નાખે. પછી એને મળ્યા, એને વાતચીત કરી કે ના ના સ્વામીજી, મારે કઈ એવું છે નહીં, હું કઈ દારૂ નથી પીતો, હું કઈ ડ્રગ્સ નથી કરતો, ધીસ ધેટ, એને ખૂબ સમજાવ્યો, વાત કરી. પછી પાછો ગયો અને બીજી વખત મળવા આવ્યો ત્યારે એની ફાઇલ લઈને આવ્યો. એ ફાઇલમાં એના બધા સર્ટિફિકેટ્સ ઉપર ડિફેન્સ મિનિસ્ટ્રીએ સિક્કો મારી દેલો કે વોઇડ. બીજો સિક્કો હતો કે આ છોકરાને આ સર્ટિફિકેટ્સ ઉપર કોઈ પણ કંપની નોકરી આપશે તો એ કંપની એ ભારત સરકારનો ધ્રોહ કરે છે. આવા સિક્કા ડિફેન્સ મિનિસ્ટ્રી, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આ છોકરાના સર્ટિફિકેટ્સ ઉપર મારી દીધા, કારણ કે આ છોકરાએ ઘણા બધા કોન્ટ્રાક્ટ્સનું વાયોલેશન કરેલું, ટાઈમે બધા પ્રોજેક્ટ્સ પૂરા નહીં કરેલા, ટાઈમે પ્રેઝન્ટેશન અને મળવા પણ નહોતો જતો. એનું એક જ કારણ હતું, ખોટી સંગ સોબત. તમે જેટલા પ્રકારની ખોટી આદતો વિચારી શકો છો ને અત્યારે, બધા પ્રકારની ખોટી આદતો એના જીવનમાં આવી ગઈ, ખલાસ થઈ ગયો. તમને આશ્ચર્ય થશે, એ ત્રીજી વખત જયારે સંતોને ત્યાં મળ્યો આફ્ટર ધીસ ઇન્સિડન્ટ, હવે જે હું વાક્ય બોલું છું ને તમારાથી સંભળાશે નહીં, તમે સાંભળી નહીં શકો, અને સાંભળશો તો બહુ દુઃખ થશે. ત્રીજી વખત આ દેવાશીષ ઘોષ અમદાવાદમાં શાહીબાગ મંદિરમાં અમારા સંતોને, પૂજ્ય અક્ષર વત્સલ સ્વામીને બધાને મળ્યો, ત્યારે એ અમદાવાદની એક કાપડની મિલમાં કપડાં ધોવાની નોકરી કરતો હતો અને 1,500 રૂપિયાનો પગાર હતો. કપડાં ધોવાની મજૂરી કરતો હતો અને ફક્ત 1,500 રૂપિયાનો પગાર હતો. જે છોકરાને ડિફેન્સ મિનિસ્ટ્રી, ડીઆરડીઓ, ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન હૈદરાબાદ, જે છોકરાને નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એસોસિએશન નાસા અમેરિકાનું ઇન્વિટેશન ખુલ્લું હતું, એ છોકરો અમદાવાદમાં એક કાપડ બનાવતી કંપનીમાં રો મટીરિયલ ધોવાની 1,500 રૂપિયાની મજૂરી કરતો હતો. ક્યાં હતો, ક્યાં પહોંચવાનો હતો અને ક્યાં પહોંચી ગયો. એટલે વિદ્યાર્થી મિત્રો, બહુ ધ્યાન રાખજો, મનમાં તમને ઘણા બધા આવા ખોટા લોભામણા વિચારો આવશે કે થોડું વ્યસન કરી લઉં, ફ્રેન્ડ સર્કલ થોડું તમને કહે કે થોડું કરને, એમાંથી ક્યારે જો લપસી પડશો ને ખબર નહીં પડે. ને કોઈ મોટી કુસંગની વાત જો જીવનમાં આવી ગઈ, કોઈ મોટી સંસોબતની ખરાબી આવી ગઈ, યુ વિલ લૂઝ યોર પ્રાઇમ યુથ, યુ વિલ લૂઝ યોર ઇન્ટેલેક્ટ, યુ વિલ લૂઝ યોર ફ્યુચર, યુ વિલ ડિસ્ટ્રોય યોર કરિયર, એન્ડ ઇન શોર્ટ યુ વિલ ડિસ્ટ્રોય યોર લાઈફ. વ્યસનોથી દૂર રહેજો, કુસંગીથી દૂર રહેજો, અને કોઈએ મનમાં એવું બાંધી લેવાનું નથી કે આપણને કાંઈ ના થાય, એ તો ભૂલી જ જજો. ભલ ભલાને થયું છે, મેં તમને અજીત નાબરનો પ્રસંગ કહ્યો, સ્ટુડન્ટનો, આઈઆઈટી પવાઈનો, મેં તમને આઈઆઈટી દિલ્હીના દેવાશીષ ઘોષ, આ બધા હું નામ સાથે બોલું છું, એવા લોકોને થઈ ગયું તો આપ તો કિસ ખેત કી મૂલી હો,
ગમે ત્યારે થઈ શકે, કારણ કે મન છે, માણસનું મન તો વાંદરા જેવું છે, ગમે ત્યારે ગમે ત્યાં કૂદકો મારે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત ત્યાં લોસ એન્જલસ અમેરિકા સત્સંગ યાત્રા માટે પધારેલા, એમની સાથે ઘણા બધા યુવાનો પણ ત્યાં સત્સંગ યાત્રામાં જોડાયેલા. એમાં યુવાનો કીધું કે સ્વામી અમારે લાસ વેગાસ સિટી જોવા જવું છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે લાસ વેગાસ ના જશો, એ જુગારખાનું છે, ત્યાં ગેમ્બલર સિટી છે, ત્યાં તમારું મન લોભાઈ જશે અને જુગારામાં બેસી જશો. આ યુવાનો કે ના સ્વામીજી, અમે અમારું મન નહીં લોભાવા દઈએ ને અમે જુગાર નથી જ રમવાના, અમને નાનપણથી સંસ્કાર છે, અમારે તો ખાલી સિટી જોવી છે ને સ્પેશિયલી નાઇટ ટાઈમ જોવો છે કે રાત્રે જયારે લાસ વેગાસ ના બધા કેસિનોઝ એ બધા લાઇટ્સ હોય ને અમારે વી જસ્ટ રોમ ધ સ્ટ્રીટ્સ, વિલ નોટ એન્ટર ધ કેસિનોઝ. પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે જો માણસનું મન છે ને એ બહુ જ ઢીલું છે, આકર્ષી જશે, છતાં એમ નવો આગ્રહ હતો એટલે પ્રમુખ સ્વામી મહારાજ કીધું ઓકે યુ કેન. એ લોકો લાસ વેગાસ ગયા અને લાસ વેગાસમાં એ લોકો રાત્રે બધો જાગ જમટ જોયો, કેસિનોઝ જોયા, લાવ થોડા અંદર જઈએ, આપણે રમવું નથી ખાલી, પણ અંદર થી તો આપણે કેસિનોઝ જોઈએ. જો ફર્સ્ટ મિસ્ટેક, અંદર ગયા અને કેસિનોમાં જોયું અને બધા ગેમ્સ બધું જોયું અને ધીસ ધે વોન્ટ, ચલો કે એક ટ્રાય કરી લઈએ, તો ધીમે ધીમે તમને લલચાવી જાય અને બધા $500 ખોઈને આવ્યા. બીજે દિવસે આવીને પ્રમુખ સ્વામી મારે કહ્યું કે સ્વામી અમારે ત્યાં જઈ આવ્યા પણ હવે આપે કહ્યું તું પણ જરા નહીં થવાનું થઈ બેઠું. પ્રમુખ સ્વામી મારે પૂછ્યું શું થયું, સ્વામીજી અમે તો સ્ટ્રીટ માટે પછી કેસિનો અંદર ગયા અને થોડું રમી લીધું, બધા $500 લગભગ એવરેજ હારી ગયા છે, $500 તો ઠીક છે પણ હવે આ જુગાર રમાઈ ગયું. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જો મેં તમને કહ્યું કે તમે હજી બધા તરુણ અને યુવા અવસ્થામાં છો, તમારા મન ઉપર તમારો કંટ્રોલ નથી, એટલે તમે ત્યાં જશો ને જાગ જમાટ જોશો ને તમને ખેંચી લેશે અને આ બધો છે ને અજગરના ભરડા જેવું છે. અજગર એક વખત કોઈ પ્રાણીનો ભરડો લે ને, બે ચાર લપેટમાં લઈ લે ને, પછી જેગુઆર હોય કે ટાઈગર હોય ને એને પણ નીકળવું અઘરું પડી જાય બહાર. તમે કદાચ વાઇલ્ડ લાઈફ જ્યોગ્રાફી ની વિડીયો જોયો હશે, એક જેગુઆર ઇન સ્પ્રાઇમ યુથ એટલે કે દીપડો, એને વળી એક દાડો અજગર જયારે મસ્કરી કરી, હવે અજગરને ક્યાંથી પકડો એને ખ્યાલ નતો આવતો, ઘણી વખત પાછળ ભટકવું પડે, ઘણી વખત આગળ ભટકવું પડે, એમાં એક જગ્યા એવા એંગલ સેટ થઈ ગયો અને અજગર એની પર કૂદ્યો અને દીપડા ને ભરડા માં લીધો અને જુવાન દીપડો હતો. આ દીપડા બધા એવા કે પાણીમાં કૂદકો મારીને મગરમચ્છને પકડીને બહાર લઈ ફાડીને ખાઈ જાય એવા દીપડા હતા. એને મગરમચ્છે ભરડો લીધો અને ભીસી નાખ્યો, મારી નાખ્યો અને પછી પાણીમાં લઈ જઈને ખાઈ ગયો, ગળી ગયો. એટલે આ છે ને કુસંગ છે, લોભામણી વસ્તુ છે ને. દેવાશીષ ઘોષનું કરિયર એ આ કુસંગ રૂપી અજગર ભરખી ગયો. એટલે વિદ્યાર્થીઓને મારે બીજી વાત એ કરવાની કે સેનિટાઇઝ યોર માઇન્ડ વિથ પ્યોરિટી એવરી ડે. તમારા મનને ઇમ્પ્યોરિટીમાં ક્યાંય જવા જ ના દેતા. ઇન્ટરનેટ ઉપર તમે ગમે ત્યાં સાઇટ ખોલી નાખો, એમાં ગમે તેવું બીભત્સ તમે જોઈ લો, લેટ મી ટેલ યુ વેરી ફ્રેન્કલી ઓન યોર ફેસ, તમે પોર્નોગ્રાફી જોઈ લો અને પછી તમે એમ કહો કે મને વાંચેલું યાદ નથી રહેતું, મારા શિક્ષક ભણાવે છે પણ આમ મજા નથી આવતી, પણ ક્યાંથી મજા આવે? તારા મનમાં કેટલો કચરો ભરેલો છે. તું રોજ પોર્નોગ્રાફિક સાઇટ્સ ઉપર જાને જેવું તેવું જોવે, યુ આર ડિસ્ટ્રોઈંગ યોર કરિયર એન્ડ યોર લાઈફ. એ કંટ્રોલ તો તમારે રાખવો જ પડે, એટલું તો તમારે મનનું સેનિટાઇઝેશન રાખવું જ પડશે, અને નહીં રાખો તો યુ વિલ લુઝ યોર સેલ્ફ. એટલે બીજી વાત. ત્રીજી વાત છે ઇમેજિનેટિવ ફિયર્સમાં ના આવી જાઓ, કાલ્પનિક ભયમાં ના આવી જાઓ. શું થશે, પાસ થઈશ કે નહીં, હવે હું ગ્રેજ્યુએટ થઈ ગયો પછી મને જોબ મળશે કે નહીં, નહીં મળે તો મારું શું થશે. ધીસ આર ઓલ ઇમેજિનેટિવ ફિયર્સ. વાય આર યુ ઇમેજિનિંગ ઓલ ફિયર્સ? જે થશે એને આપણે ફેસ કરશું, પણ અત્યારથી તમે બીક શું કામ મનમાં ઘુસાડી દો છો? જોબ નહીં મળે તો, બહારગામ જોબ મળશે તો. અરે ભાઈ, આવું લોકોને થયું છે, પીપલ હેવ ડીલ વિથ ઇટ ઇફેક્ટિવલી, યુ વિલ ઓલસો ડીલ વિથ ઇટ ઇફેક્ટિવલી, બટ વાય આર યુ અલાઉંગ ઇમેજિનેટિવ ફિયર્સ ટુ ક્રિપલ યુ? ઇમેજિનેટિવ ફિયર્સ માંથી બહાર નીકળવાનું બહુ, અમેરિકાના એક બહુ સારા હોલિવૂડના એક એક્ટર હતા સ્ટીવ એલન, એમના પુસ્તકમાં એક બહુ સરસ વાત લખી છે. એમને લખ્યું છે કે ધ ગુડ થિંગ અબાઉટ ધ પ્રોબ્લેમ્સ ઇઝ ધેટ
that a good many of them actually does not exist. And they will never exist except in your imaginations. બહુ સરસ વાત સ્ટીવ એલને લખી છે. એમને એક આર્ટિકલમાં થોડા વર્ષો પહેલા વાંચેલું, એમણે આ વાત લઈને લખેલી, મને બહુ ગમી ગઈ કે બહુધા જે પ્રશ્નો તમે મનમાં વિચારો છો ને, જે તમારા ફિયર્સ છે, એ ગુડ મેની ઓફ ધેમ એકચ્યુઅલી ડઝ નોટ એક્ઝિસ્ટ, એનું અસ્તિત્વ નથી, એન્ડ વિલ નેવર એક્ઝિસ્ટ, ભવિષ્યમાં પણ અસ્તિત્વમાં નથી આવવાના, એક્સેપ્ટ ઇન યોર ઇમેજિનેશન. તમારા ઇમેજિનેશનમાં જ છે, આવું થશે તો એ મારી ફ્રેન્ડશીપ છોડી દેશે, તો હું ગ્રેજ્યુએટ થઈશ પછી મને જોબ નહીં મળે, તો મારો એક ફ્રેન્ડ છે તો વેલ ઓફ છે ને, એનું બેકગ્રાઉન્ડ સારું છે ને, પ્લેટફોર્મ છે ને, તો બિઝનેસ સ્ટાર્ટ કરશે, ફેમિલી બિઝનેસ જોઈન થશે, હું તો મારે તો જોબ પણ શોધવાની છે. આવા બધા ઘણા બધા ઇમેજિનેટિવ ફિયર્સ છે. તમારે એવો એટીટ્યુડ રાખવાનો કે કમ વોટ મે, વોટ એવર હેપન્સ આઈ વિલ ગો ફોર ઇટ. જે વખતે જે રિયાલિટી સામે આવશે ને, આપણે ફેસ કરી લેશું. ડોન્ટ અલાવ ઇમેજિનરી ફિયર્સ ટુ ક્રિપલ યુ, એન્ડ વેન યુ અલાવ ધીસ ઇમેજિનરી ફિયર્સ ટુ ક્રિપલ યુ, goes into your mind. તમને આશ્ચર્ય થશે કેવી ઇમેજિનેટિવ ફિયર્સ લોકોના મનમાં હોય છે. 1981 માં ગેલપ અને વોલ સ્ટ્રીટ જર્નલે એક સર્વે કરેલો અમેરિકામાં, કે જે લોકોનો $1,00,000 થી વધારે યરલી પે હતો, 1981 માં $1,00,000 યરલી પે વોઝ અ વેરી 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 બિગ થિંગ. એ લોકોને પૂછ્યું તમારો સૌથી મોટો ભય શું છે, ત્યારે મોર દેન અબાઉટ 70% ઓફ ધેમ ધે રિસ્પોન્ડેડ કે અમારો સૌથી મોટો ભય એ છે કે અત્યારે તો અમારો $1,00,000 નો સેલેરી છે, પણ ભવિષ્યમાં જોબ કદાચ છૂટી જાય, અને કદાચ બીજી જોબ અમને થોડા મહિના સુધી ન મળે તો અમે કામ વગર શું કરશું, ગાંડા થઈ જશું, અથવા તો બીજી જોબ મળશે એની સેલરી ઓછી હશે, તો અમે કેવી રીતે સસ્ટેઇન થશું આ જ લાઈફસ્ટાઈલમાં. એટલે ભવિષ્યમાં, એના કરતા પણ ભવિષ્યમાં કદાચ સામાન્ય માણસને એક સામાન્ય જીવન જીવવા માટે જેટલા પૈસા જોઈએ એટલા પણ કદાચ અમારી પાસે નહીં હોય, તો આ ફિયર અમને બહુ રહે છે. એટલે આ ભલા માણસ અત્યારે $1,00,000 પગાર છે ને, તું એન્જોય નથી કરી શકતો, અને ભવિષ્યમાં જોબ નહીં હોય, પૈસા નહીં હોય તો શું થશે, આવી વાતો અત્યારે વિચારવાની હોય. This was the survey by Wall Street Journal and Gallup, એ પણ મોટું મેગેઝિન છે. તો સી, ઇમેજિનેટિવ ફિયર્સ છે મનમાં રાખવાની નહીં, ફિયર તો કોઈ પણ પ્રકારની નહીં રાખવાની, રિયાલિટી આવે જીવનમાં ત્યારે ફેસ કરી લેવાની, પણ અગાઉથી ડોન્ટ પરસીવ ફિયર, અધરવાઇઝ ઇટ વિલ ક્રિપલ યુ. તમારે 50-70% એનર્જી અને સ્ટ્રેન્થ અને એટીટ્યુડ્સ ડ્રેઇન કરી નાખશે, ગટરમાં લઈ જશે. નેપોલિયો બોનાપાર્ટ, હવે એ નેપોલિયો બોનાપાર્ટ, એમને આખું યુરોપ જીતી લીધું, પછી રશિયા ઉપર અટેક કર્યો, એના બધા સોલ્જર્સ એકદમ બીકમ વેરી ઓફ વોર, કે યાર બહુ લડ્યા, કેટલા વર્ષોથી યુદ્ધ લડીએ છીએ, રોજ ઉઠીને સવાર ઉઠીને યુદ્ધ લડવાનું, હવે નથી કરવું યાર યુદ્ધ, લેટ અસ ગો બેક ટુ ફ્રાન્સ. એટલે એના 4 સેનાપતિઓ ખુલ્લી તલવાર સાથે નેપોલિયોના ટેન્ટમાં ઘૂસી ગયા. નેપોલિયો બોનાપાર્ટ એકલા બેઠા હતા, અને આપણે જાણીએ નેપોલિયો બોનાપાર્ટ તો હાઇટમાં બહુ શોર્ટ હતા, એકદમ 5.5 ફૂટ થી પણ ઓછા હતા. 4 સેનાપતિઓ ખુલ્લી તલવાર એની અંદર ઘૂસી ગયા, એમને ઘેરી લીધા, અને કે અમે તમને મારી નાખશું, તમે તાત્કાલિક ઓર્ડર કરો કે આખું સૈન્ય પાછું ફ્રાન્સ જાય, અને આવતા 3 વર્ષ સુધી એક પણ યુદ્ધ અમે નહીં લડીએ, અમે થાકી ગયા છે યુદ્ધથી, એવો તમે ઓર્ડર પાસ કરો તો તમને જીવતા મૂકીએ. ત્યારે નેપોલિયો બોનાપાર્ટે હસતા હસતા એમના 4 સેનાપતિઓને કહ્યું, બહુ જ અદભુત વાક્ય બોલે, એ વાક્ય તમે બધા વિદ્યાર્થીઓ યાદ રાખજો. નેપોલિયો બોનાપાર્ટ બોલ્યા કે સી, ટુ કિલ મી જસ્ટ હાફ ઓફ યુઅર ઇનફ, તમે 4 જણા છો, તમે કદાચ 2 જણા આવ્યા હોત, તે ખુલ્લી તલવારે ઘૂસી આવ્યા હોત અંદર, તો પણ તમે મને મારી શક્યા હોત. ટુ કિલ મી ઇવન હાફ ઓફ હુ યુ આર ઇઝ ઇનફ, બટ હવે આ વિદ્યાર્થીઓ આ વાક્ય સાંભળજો, બટ to create fear in my heart even double than you will not be successful. કે તમે 4 ના બદલે 2 આવ્યા તો મને મારી નાખી શકત, પણ મારા હૃદયમાં ફિયર બીક પેદા કરવા માટે તમે 4 ના બદલે 8 આવ્યા હોત ને, કોઈ મારા મને બીક ના લાગત, અત્યારે પણ બીતો નથી, તમારે મને મારી નાખો તો મારી નાખો, પણ મારા મનમાં બીક નથી. એટલે જો બીક નહીં રાખવાની કોઈ પણ પ્રકારની, ભવિષ્યની ચિંતા નહીં કરવાની, શું થશે, આની બીક જ આપણને અડધો દિવસ તો મારી નાખે. અરે જે થશે આજના દિવસે હું શું કરી શકું છું, વોટ કેન આઈ ડુ ટુડે, વોટ કેન આઈ ડુ નાવ, કોન્સન્ટ્રેટ ઓન ધેટ, એની ઉપર કોન્સન્ટ્રેટ કરો ને. મારે આજે શું કરવાનું છે, કાલ સવારે ઉઠીને જે સામે આવશે જોઈ લેશું,
લડી લેશું. આજે તો મારે જે કરવાનું છે મારી લાઈફ માટે, મારા કરિયર માટે, મારા રિલેશન્સ માટે, મારા ગ્રોથ માટે મારે કરવાનું છે. તો લીવ અ ડે એટ અ ટાઈમ. તો આવી રીતે ઇમેજિનેટિવ ફિયર્સ છે એને પણ કોઈ દિવસ મનમાં ઘૂસવા દેવી નહીં. એ ત્રીજા પ્રકારનું સેનેટાઇઝેશન છે કે નો ફિયર કેન એન્ટર માય માઇન્ડ. એ સેનેટાઇઝ કરી નાખવાનું માઇન્ડ. એક ચોથી વાત પણ તમને વિદ્યાર્થીઓને ખાસ કરવાની, આળસ. હજી તો ક્યાં એક્ઝામની ડેટ ડિક્લેર થઈ છે અને હજી તો નોટિસ બોર્ડ ઉપર આવે ત્યારે જોઈ લેશું. See, if you want to become an average student, it's fine. Average life, it's fine. But if you want to be a good professional, a big professional, a good businessman, you have to prepare a lot. Roj homework to enough karwana. Every day homework, every day preparation. Today in your studies, tomorrow when you are working on your projects, you must do your homework daily. Roj prepare karine ch field ma utarwana. તો હોમવર્ક વેલ ડન. તમે જો ગ્રેટ ટેનિસ પ્લેયર્સ જો, ક્રિકેટ પ્લેયર્સ જો, થોડુંક જ આપણને અનલોક વન આવી ગયું એમાં તો ક્રિકેટ ટીમ, ફૂટબોલ ટીમ્સ ઓલ ઓવર ધ વર્લ્ડ બધા ફિલ્ડ ઉપર આવી ગયા પ્રેપરેશન માટે. બધા મહિનો સખત મહેનત કરશે. સો પ્રેપરેશન અને હોમવર્કનું એટીટ્યુડ રાખવાનું એટલે આળસ જતી રહે. નહીં તો તમારી પાસે ગમે તેવી ઇન્ટેલિજન્સ હશે, ગમે તેવા ટેલેન્ટેડ હશો, લેટ મી ટેલ યુ સ્ટુડન્ટ્સ, ઇવન ઇફ યુ આર અ જીનિયસ, બટ વિધાઉટ હાર્ડવર્ક, daily preparation and homework, you will never produce results. Wherever you are, whatever you are, તમે દુનિયામાં ગમે ત્યાં કામ કરતા હશો, પણ good homework prepared before you go to office, before you go on the field, before you are on the project, helps you a lot. એટલે આળસ ખંખેરી નાખજો. આળસુ નહીં થવાનું. વિદ્યાર્થી હોય સવારે 5:30 પછી ઉઠે ને આળસુ જ કેમ? આવું મારી વ્યાખ્યા બોલું છું. તમને આમ તો હસવું આવ્યું હશે. એની સ્ટુડન્ટ હુ વેક્સ અપ આફ્ટર 5:30 AM ઇન ધ મોર્નિંગ ઇઝ અ લેઝી સ્ટુડન્ટ. અરે સવાર ઉઠીને વાંચો, વાંચવાનું ના આવે તો એક્સરસાઇઝ કરો, એક્સરસાઇઝ જોગિંગ કરવા જાઓ, સ્ટાર્ટ યોર ડે અર્લી. એક સરસ પુસ્તક વાંચો, ધ 5 AM ક્લબ. મહાપુરુષો જીવનમાં જે ખૂબ પ્રગતિ કરી છે ને બધાને સવારે 5 વાગે ઉઠવાની આદત હતી. ધ 5 AM ક્લબ બહુ સરસ પુસ્તક છે. એ લોકો ઉઠીને શું શું વિચારતા હતા ને શું શું કરતા હતા. તો આ આળસ ખંખેરી નાખવાની. નો પ્રોક્રાસ્ટિનેશન રિક્વાયર્ડ. રોબર્ટ એલન એક સરસ પુસ્તક લખ્યું છે, એ પુસ્તકનું નામ છે મલ્ટીપલ સ્ટ્રીમ્સ ઓફ ઇન્કમ, હાઉ ટુ જનરેટ લાઈફ ટાઈમ ઓફ વેલ્થ. લાંબુ શીર્ષક છે, મલ્ટીપલ સ્ટ્રીમ્સ ઓફ ઇન્કમ એન્ડ હાઉ ટુ જનરેટ lifetime of unlimited wealth. એવું લખ્યું છે. એમાં ધન, પૈસો કમાવાની ઘણી બધી રીતો એમણે બહુ સરસ શીખવાડી છે. પણ એ પોતે બહુ ગરીબ હા, દેવાદાર. એટલે મિત્રોએ કીધું કે તમે કંઈક આ એકાદી રીત તમે જે લખી છે આ પુસ્તકમાં અને આ પુસ્તક પાછું વિશ્વ પ્રસિદ્ધ થયેલું, એમાંથી એકાદી રીત અપનાવીને તમે થોડા પૈસા કમાવો ને, તમે ધનાઢ્ય થાવ ને. ત્યારે રોબર્ટ એલને શું કહ્યું કે પુસ્તક મેં લખ્યું છે, મારા વિચારો છે, પણ આમાંની એક પણ રીત મારે અપનાવી હોય તો મારે એમાં મહેનત કરવી પડે, મારી મહેનત કરવાની તૈયારી નથી. આટલું બેસ્ટ સેલર પુસ્તક લખ્યું, એમાં જે રીત આપી એને કમાવાની અને ટુ બીકમ અ મિલિયનર, હી ડીડ નોટ એપ્લાય એનીથિંગ બીકોઝ હી ડીડન્ટ વોન્ટ ટુ વર્ક. હાર્ડ વર્ક નહીં તે આળસ કહેવાય. એટલે આળસ પ્રકાર કોઈ પણ પ્રકારની રાખવાની. અમે રશિયાના ઓથર હતા જોન રસ્કિન, એટલે ટેબલ ઉપર જે પેપર વેઇટ રાખતા હતા ને એની ઉપર એક શબ્દ એમને કોતેલો, ટુડે. તમારે પણ તમારા સ્ટડી ટેબલ ઉપર મોટું બોર્ડ લગાવી દેવાનું, ટુડે. અને નીચે હું બીજું સજેશન કરું છું, એ બોર્ડ લગાવવાનું નાવ. ઇન યોર સ્ટુડન્ટ એજ, ઇન યોર પ્રોફેશનલ એજ, આ બે વર્ડ જ સવારે યાદ રાખવાના, ટુડે એન્ડ નાવ. આજે અને હમણાં જ, આ બે શબ્દથી જ કામ કરવાનું. તમને જીવનમાં બહુ જ મજા આવશે. પ્રમુખ સ્વામી મહારાજે એમના જીવનમાં 7.5 લાખ પત્રો વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો, લખ્યો. એટ એન અનબિલીવેબલ એવરેજ ઓફ રીડિંગ એન્ડ આન્સરિંગ મોર ધેન લાઈક અબાઉટ 70 લેટર્સ અ ડે વિધાઉટ અ સન્ડે ફોર 45 ડે યર્સ. તમે કોઈ પ્રોફેશનલને પૂછજો તો ખરા કે તમે સવારે ઓફિસ જાઓ, તમારો ઓફિસનો મેલ બોક્સ ખોલો ને તમારે 15-25 ઈમેલનો જવાબ આજે ના જે આપવાનો હોય તો કેવું થાય? ફર્સ્ટ હાફ ગોન, ગાંડો થઈ જાય લંચ સુધીમાં.
પ્રમુખ સાહેબ મહારાજે રોજ 70 પત્રો જવાબ આપ્યો, પણ એક જગ્યાએ બેઠા બેઠા નહીં, હી ટ્રાવેલ ટુ 60 કન્ટ્રીઝ, 18,000 વિલેજીસ એન્ડ 3.5 લાખ હોમ્સ પર્સનલી વિઝિટ. તમારા ભાઈ બહેનના લગ્ન હોય તમારે 15 જગ્યાએ કંકોત્રી આપવાની, તો તમારે અઠવાડિયું જતું રહે. 3.5 લાખ ઘરમાં પ્રમુખ સાહેબ મહારાજ જાતે ગયા, અને એ પણ પ્રમુખ સાહેબ મહારાજની ગુરુપદની કારકિર્દી કરિયર તો એકચ્યુઅલી 51 વર્ષે શરૂ થયેલી. 51 વર્ષની ઉંમર પછીના સ્ટેટિસ્ટિક્સ છે. 60 દેશો, 18,000 વિલેજીસ, ટાઉન્સ એન્ડ સિટીઝ, 3.5 લાખ હોમ્સ એન્ડ 7.5 લાખ લેટર્સ રેડ એન્ડ આન્સર. પણ આળસ જરાય નહીં, હા, એટલે આ કામ થયું. મુંબઈમાં હતા અને ડોક્ટર દીક્ષિતને ત્યાં ડેન્ટિસ્ટ ને ત્યાં અપોઇન્ટમેન્ટ હતી. પ્રમુખ સ્વામી મહારાજ દાદરમાં સ્વામિનારાયણ મંદિરથી ગાડીમાં બેઠા, બાજુમાં 50-70 પત્રો ગાડીમાં લેવડાવી રાખેલા. ડોક્ટર દીક્ષિતના દવાખાના સુધી પહોંચ્યા ત્યાં સુધીમાં 10-12 પત્રો વાંચી લીધા. ડોક્ટર દીક્ષિતને ત્યાં રિસેપ્શન રૂમમાં ગયા કે સ્વામીજી 2 મિનિટ. પ્રમુખ સ્વામી મહારાજ કે કઈ વાંધો નહીં, અમે બેઠા છીએ. ત્યાં એક પત્ર વાંચી લીધો. પછી અંદર ગયા ડેન્ટિસ્ટની ક્લિનિકમાં, ત્યાં ડોક્ટર દીક્ષિતે કહ્યું કે સ્વામીજી બસ આ બેઠો, આ બેસો, હું એપરેટસ એડજસ્ટ કરું, અને 2 એક્સરે લીધા. પછી એમને લાગ્યું કે હજી 2 એક્સરે લેવા પડશે, પણ હું એપરેટસ રીઅરેન્જ કરું. વચ્ચે 2 પત્રો વાંચી લીધા. પછી ત્યાંથી એક્સરેસ બધું પતી ગયું, ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ, પાછા ગયા. ડોક્ટર દીક્ષિતના દવાખાનાથી માંડીને દાદર સ્વામિનારાયણ મંદિર સુધી પત્રો વાંચવાનું ચાલુ રાખ્યું. તમને આશ્ચર્ય થયું કે પ્રમુખ સ્વામી મહારાજ 58, 60, 62 અને 65 વર્ષની ઉંમર સુધી એમની યાદદાશ એવી હતી કે એક સાથે 20-25-35 પત્રો પણ વાંચી લે, પછી એ બધા 20-25-35 પત્રોના ઉત્તર એક સાથે આપી શકતા હતા. ખાલી એમને એટલું યાદ કરાવવાનું એમના અટેન્ડન્ટ સેન્ટે કે ફોર એક્ઝામ્પલ કે પેલા અક્ષયભાઈ નડિયાદ, પ્રમુખ સાહેબ મહારાજ બોલે કે હા એમનો આ પ્રશ્ન હતો ને એમના ઉત્તર લખી દે. આવા 30-35 જવાબો એક સાથે લખાવી શકતા. પણ સી હાઈપર એક્ટિવ સ્ટુડન્ટ છે ને, તમારામાં એનર્જી લેવલ છે ને આમ હનુમાન જેવું હોવું જોઈએ. હાઈ એનર્જી લેવલ ફ્રોમ મોર્નિંગ, હાઈલી એક્ટિવ, હાઈપર એક્ટિવ. શું કરી નાખું, શું કરી નાખું, શું કરી નાખું, બધું ચપટી ઉપર ચાલવું જ જોઈએ. આ કરું પછી આ કરું પછી, મેક અ ટુ ડુ લિસ્ટ. મિનિટ્સ ઉપર જાઓ તમે, મિનિટ્સ ઉપર 10-10 આ કરવું છે, 10-25 આ કરવું છે, 10-35 આ કરવું છે, 10-50 આ કરવું છે. ના કામ હોય તો ઉભું કરો કામ, જનરેટ કરો, ડુ સમથિંગ. ઇફ યુ ડોન્ટ વર્ક ફોર 8-10 અવર્સ અ ડે એઝ અ સ્ટુડન્ટ, ઇફ યુ ડોન્ટ સ્ટડી ફોર 8-10 અવર્સ અ ડે, યુ ડોન્ટ હેવ ધ રાઈટ ટુ ઈટ, ડ્રિંક, સ્લીપ ઓર એન્જોય. તમને હક જ નથી. આ એટીટ્યુડ મનમાં ઘુસાડી દો તો આળસ છે એ સંપૂર્ણ જતી રહેશે. એ પણ તમારે સેનિટાઇઝેશન તમારા માઇન્ડને કરવાનું, ટુ ડુ લિસ્ટ બનાવીને હાઈ એનર્જીથી. એટલે મનમાં જે આળસ રૂપી વાયરસ બેસી ગયો છે ને, તમે આળસથી પોઝિટિવ ડિટેક્ટ થઈ ગયા છો. હા, કોરોના વાયરસથી પોઝિટિવ ડિટેક્ટ થાય ને એમ તમે અત્યારે આળસથી પોઝિટિવ ડિટેક્ટ થઈ ગયા. આ સેનિટાઇઝ કરી નાખવું પડે મનને તરફ, એ પણ એક બહુ જ મોટી વાત છે. 5મો વિચાર તમને આપવાનો છે. આપણે લગભગ 5-7 મિનિટમાં હવે આ પ્રવચન પૂરું કરીશું. એક 5મો વિચાર તમને આપવાનો કે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ ના રાખતા, લઘુતા ગ્રંથી ના રાખતા. જ્યોર્જ એલિસન, ઓરેકલના સીઈઓ, નો પગાર તમે વાંચજો, $200-300 મિલિયન નો એવરેજ પગાર હોય છે એનો વર્ષે, 1400-1500 કરોડ રૂપિયા વર્ષે, રોજના 5 કરોડ રૂપિયાનો પગાર છે. એ નાના હતા, બહુ જ હમ્બલ બિગિનિંગ, ફ્રોમ અ વેરી હમ્બલ ફેમિલી, સ્ટડી ઇન અ વેરી ઓર્ડિનરી સ્કૂલ. ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ નહીં રાખતા. ભગવાન આપણને બુદ્ધિ તો આપી છે, કદાચ સોશિયલ વ્યવસ્થા ઓછી આપી હોય, ફિનાન્શિયલ વ્યવસ્થા ઓછી વધતી આપી હોય, બુદ્ધિ તો છે ને, મહેનત તો છે ને, સમય તો 24 કલાકનો આપ્યો છે ને, બુદ્ધિ એપ્લાય કરીને મંડી પડો કામ કરવા. ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ નહીં રાખવા, અને સામે સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ પણ નહીં રાખવા. અહંકારમાં નહીં આવજો, આઈ એમ સમથિંગ, આઈ કેન ડુ એનીથિંગ, આઈ હેવ રિલેશન્સ, આઈ કેન ટોક ટુ ફોન ઓન વિથ ધ મિનિસ્ટર, આઈ કેન, યુ નો, આઈ કેન ટોક વિથ ધીસ ગાય ઓન ફોન, એન્ડ યુ નો આઈ એમ ઇન ધીસ ગ્રુપ. એવી સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ રાખવાની પણ જરૂર નથી. બી અ હમ્બલ હ્યુમન બિંગ, બી અ સ્ટ્રેટ ફોરવર્ડ હ્યુમન બિંગ, બટ ક્રિએટ અ લોટ, લોટ ઓફ એનર્જી વિધ ઇન યુ. ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ પણ નહીં રાખતો. ગીધ છે, તમે ગીધ જોયું હશે, ગીધ બહુ શક્તિશાળી
પક્ષી છે ને, ગીધ જોયું છે ને બધા, એ ગીધ છે ને ઝાડ ઉપર બેઠું હોય ને પછી ઝાડ ઉપરથી એમ પડતું મૂકીને ઉડી જાય. તમને આશ્ચર્ય થશે કે જમીન ઉપર આવે ને, જયારે જમીન ઉપર બેસે ને પછી એ 10-15 ફૂટ દોડે ને પછી ઉડે, કારણ કે સીધું નીચે કૂદકો મારવાનો કોઈ ચાન્સ નથી, કારણ કે જમીન છે. વૈજ્ઞાનિકોએ એના માનસનો પ્રયોગ કર્યો કે એને 3x3x3 ફૂટની પેટીમાં ગીધને મૂક્યું. ઉપરથી ખુલ્લી હતી, આખું આકાશ એની માટે ઉડવા માટે ખુલ્લું હતું, પણ 3x3x3 ફૂટની પેટી હતી તો ગીધ ઉડે જ નહીં, ઉડ્યું જ નહીં. એને ખબર છે કે જમીન ઉપર હું છું એટલે મને 10-15 ફૂટ દોડવા મળે ને તો જ હું ઉડું. હવે આ પેટી ઉપરથી ખુલ્લી જતી, ખાલી કૂદકો મારીને પાંખો ચાલુ કરી દીધી હોત ને તો ઉડી જાય. પણ એના મનમાં શું ફિટ થઈ ગયું છે, હું 10 ફૂટ દોડું ને અને પાંખો ફફડાવું ને તો જ ઉડી શકું. કોમ્પ્લેક્સ. એમ આપણે પણ આપણા મનમાં ઘણા બધા પ્રકારના કોમ્પ્લેક્સીસ હોય, આમ કરું તો જ થાય, આમ જ ફાવે. અરે આંબેડકર છે, બીઆર આંબેડકર જેને આપણું બંધારણ લખ્યું, એમણે સ્ટ્રીટ લાઈટ નીચે બેસીને વાંચ્યું છે, રોડ ઉપર જે આપણી લેમ્પોસ્ટ નીચે વાંચ્યું, અને જો કેવું મોટું સર્જન કર્યું. એટલે મારી પાસે વ્યવસ્થા ઓછી છે, પેલા પાસે વ્યવસ્થા વધારે છે એટલે એ સ્કોર કરી શકે, આવું વિચારવાનું જ નહીં. બે જ વસ્તુ તમારી પાસે છે કે નહીં, બુદ્ધિ અને સમય, એ છે કે નહીં. એમાં ગોડ ઇઝ નોટ પાર્શિયલ, ગોડ ઇઝ નોટ પાર્શિયલ ઇન ગિવિંગ યુ ઇન્ટેલેક્ટ એન્ડ ટાઈમ. નાઉ ધ ચોઇસ ઇઝ યોર્સ. તો સેનિટાઇઝ યોર માઇન્ડ ઓફ ઇન્ફિયોરિટી કોમ્પ્લેક્સીસ. અને સુપિરિયરિટી કોમ્પ્લેક્સ પણ નહીં રાખવાનો. કેલિફોર્નિયામાં એક યુનિવર્સિટી છે, એ યુનિવર્સિટીના બધા સ્ટુડન્ટ્સને એક વખત ઇન્ટરવ્યુમાં પૂછેલું કે વોટ ઇઝ યોર ઇનર મોસ્ટ વિશ, તો 80% પ્લસ સ્ટુડન્ટ્સે કીધું કે વી વોન્ટ ટુ બીકમ પોપ્યુલર. એટલે આ એક અહંકાર પણ આપણા મનમાં એક વાયરસ છે, એને પણ સેનિટાઇઝ કરવાનો. આઈ એમ સમથિંગ, આઈ કેન ડુ સમથિંગ, આઈ એમ બિગ, આઈ એમ ટેલેન્ટેડ, આઈ એમ ઇન્ટેલિજન્ટ, આઈ એમ ક્વોલિફાઈડ. આવો અહંકાર નહીં રાખવાનો. ડોન્ટ ઇન્ફ્લેટ યોર આય, અધરવાઇઝ કોઈ પંચર કરશે જ. અને સિસ્ટમ જ એવી છે દુનિયાની, તમારો આય પંચર કરનાર તમારી આજુબાજુ જ હોય. લેટ મી ટેલ યુ વેરી ફ્રેન્કલી ઓન યોર ફેસ ટુડે દેટ એવરી થર્ડ પર્સન બિસાઇડ્સ યુ ઇઝ ઇન સમ વે more intelligent and in some way more talented than you. So sukam ego rakhvano, deflate your ego, people will love you, you will enjoy your association with people, and you will create great teams in future as a professional, and you will produce great results. So superiority complex pan nahi rakhvano. And jo our California students then so you can like, you know, we want to become popular, so evi rite કોમ્પ્લેક્સ થોડો ઓછો રાખશો, થોડો અહંકાર તમે ઓછો રાખશો, તો યુ વિલ ગેઇન અ લોટ ઇન યોર લાઈફ. તો એ પણ એક મોટો કોમ્પ્લેક્સ છે, એની પણ તમને વાત કરવાની. અને છેલ્લી વાત કરવાની, આપણા મનમાં એક વાયરસ એવો પણ છે, એને પણ આપણે સેનિટાઇઝ કરીને મારવાનો છે. એ વાયરસ કેવો છે, સંજોગો પરિસ્થિતિ એ આપણને બોકડાઉન કરી દે. Don't allow situations to bog you down. Don't allow people coming into your life and going out from your life to destroy you. Darekna jeevan ma ghatna banvani chhe, man gamti vyakti jeevan ma aave pan khari ane man gamti vyakti jeevan ma thi jati pan rahe. It's all nature's play. Barobar chhe, apne human beings chhe etle apne emotions thoda disturb thai vakate. But you have to come to stability quickly. Equilibrium ma aavi jevu pade, otherwise you will lose your life. પેલી વ્યક્તિ તો જે કરવાનું તું એ કરી ગઈ, પણ હવે તારે શું કરવાનું છે કર ને. એવી રીતે સિચ્યુએશન એવી આવીને ઉભી રહી જાય તો કદાચ ડોન્ટ ગેટ બોક ડાઉન. 2008માં એક પરિસ્થિતિ થઈ, ફ્રાન્સમાં પેરિસમાં એક હોટલમાં બે યંગસ્ટર્સ ફ્રેન્ડ્સ, ધે જસ્ટ હેડ અ ડિનર આઉટ, બંને જમતા રાત્રે 11:30 હોટલમાંથી બહાર નીકળ્યા. ઇટ વોઝ અ સ્નોઈ રેઈની નાઇટ ઇન પેરિસ, સખત બરફ પડતો હતો, સખત ઠંડી હતી. એ લોકો બંને જણા એ કેબ માટે 45 મિનિટ રાહ જોઈ, પણ કેબ આવી જ નહીં. એ વખત એમાંથી એક જણાને વિચાર આવ્યો કે આવી તકલીફ તો ઘણા બધા ફેસ કરતા હશે, કેન આઈ ડેવલપ એન એપ ટુ હાયર અ કેબ. વિચાર
જો હી ડીન્ટ ગેટ બોગ ડાઉન બાય સિચ્યુએશન આપણે જગ્યાએ તો બહુ ગાળો દેતા રહીએ કે બહુ બરફ પડે છે ના ટેક્સી વાળા આવતા નથી ના ને તે ને હી સ્ટાર્ટ કર્સિંગ અવરસેલ્વ્સ એન્ડ ધ સિચ્યુએશન ડોન્ટ કર્સ યોરસેલ્ફ ડોન્ટ કર્સ ધ સિચ્યુએશન બી ઇન અ ફ્રેમ ઓફ માઇન્ડ કે વોટ કેન આઈ ડુ ઇમિડિયેટલી ટુ કમ આઉટ ઓફ ધ સિચ્યુએશન સેકન્ડ થોટ Such situations, they prop up many times in many people's lives. Can I do something to help these people also? Ava vichara rakho ne. Aa yuvan ne wo vichar aavyo. Ki ava barfili raato to ghani badi padti hase. Ghana bada loko atvata hase. Can I develop an app that can help people to hire a cab? Me cab thi emne California ma sharuat kari. Hu vaat karu chu ek cab nu naam Uber. અને જે વ્યક્તિ જે યુવાન હતા એ ઉબર ના માલિક ટ્રાવેસ કાલરિક અને એમના મિત્ર ગેરેટ ટુડે ઉબર ઇઝ 3.3 મિલિયન રાઇડ્સ એવરી ડે ઇન 66 કન્ટ્રીઝ ઓફ ધ વર્લ્ડ હવે એ વખતે આમ હાથ જોડીને બેસી ગયા હોત ના ના કે હવે કેબ આવશે ત્યારે ઘરે જશું નહીં એ વખતે વિચાર આવ્યો હાઉ કેન આઈ હેલ્પ ધ સિચ્યુએશન તો આ સેનિટાઇઝ યોર માઇન્ડ કે ડોન્ટ બોગ ડાઉન બાય ધ સિચ્યુએશન્સ અને છેલ્લે વાત કરવાની ભગવાન પ્રત્યેની શ્રદ્ધા પણ રાખજો એમાં પણ ઘણા બધા રિસર્ચ પેપર્સ બાય મેન ઓફ સાયન્સ તૈયાર થયા છે અમે ભગવાનના નામ સ્મરણથી ઇટ હેઝ બીન પ્રૂવડ બાય ધ યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયા પ્રૂવડ બાય ધ યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયા બાય સાયકો ન્યુરો સોફ્ટવેર્સ અબાઉટ 4000 સબ્જેક્ટ્સ કે ભગવાનનું નામ સ્મરણ તમે નિત્ય કરો 12 મિનિટ માટે પણ તો તમારો મેમરી પાવર વધે છે તમારો વિલ પાવર વધે છે તમારો કોન્ફિડન્સ લેવલ વધે છે તમારી બફર કેપેસિટી એટલે કેપેસિટી ટુ એબ્સોર્બ શોક્સ ઓફ લાઈફ એ પણ વધે છે અને તમારી ઇમ્યુનિટી સિસ્ટમ પણ થાય છે કોવિડ 19 સામે લડવા માટે ભગવાનના નામ સ્મરણથી આટલા બધા લાભ છે સાયકો ન્યુરો સોફ્ટવેર્સ થી આવા નામ સ્મરણ વખતે શરીરમાં કેવા હાર્મોન્સ રિલીઝ થાય છે એ હાર્મોન્સ ની શું એક્ટિવિટી છે આ બધું ટ્રેક આઉટ ટ્રેસ કરેલું છે અને આ નક્કી થયેલી વાત છે ઇટ ઇઝ અ સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ નોટ જસ્ટ અ બિલીફ તો ભગવાનના નામ સ્મરણથી રોજ સવારે મનને તમારે સેનિટાઈઝ કરવાનું પવિત્ર કરવાનું એટલે તમારો મેમરી પાવર વિલ પાવર કોન્ફિડન્સ લેવલ બધું વધશે ઇઝ પ્રૂવ તો આવા થોડા સેનિટાઈઝેશન્સ મનના કરજો યુ હેવ અ વન્ડરફુલ ફ્યુચર યુ યંગસ્ટર્સ આર ધ ફ્યુચર ઓફ ધ કન્ટ્રી એન્ડ યુ આર ગોઈંગ ટુ ટેક ઇન્ડિયા ફ્રોમ અ ડેવલપિંગ કન્ટ્રી ટુ અ ડેવલપ્ડ કન્ટ્રી જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું સપનું છે આપણા બધાનું સપનું છે 1.3 billion Indians, we have a dream. We want to be a developed country. That onus lies on your generation, you youngsters, to carry that load on your shoulders. Be ready for it. And you should be proud that you got this onus of taking India into the stage of a developed country. My many prayers for all of you. Thank you very much for patiently hearing me. ખાસ અમારા મિત્ર અને વડીલ નવીનભાઈ શેઠનો પણ ખૂબ આભાર છે અને આપ સર્વે આ વેબિનારના આયોજકો આપ શ્રી આપ સૌનો ખૂબ આભાર છે અને આપ સૌ માટે અમે પ્રાર્થના કરીએ છીએ અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને અમારા પ્રગટ ગુરુ એવી મહાન સ્વામી મહારાજ લેટ ધેમ બ્લેસ યુ ઓલ એન્ડ મે યુ મેક ધ કન્ટ્રી પ્રાઉડ બાય વોટ યુ ડૂ ઓફ યોર સેલ્ફ ટુડે એન્ડ ઇન ફ્યુચર થેન્ક યુ વેરી મચ આભાર સ્વામીજી આપને મહેફિલ કો રોશન કર દિયા કે આપને મહેફિલ કો રોશન કર દિયા મન કે વીરાને કો ઉત્પન્ન કર દિયા કે આપને મહેફિલ કો રોશન કર દિયા મન કે વીરાને કો ઉત્પન્ન કર દિયા ઢેર થા અજ્ઞાન ઢેર થા અજ્ઞાન કા જિસમે ઉસે ઢેર થા અજ્ઞાન કા જિસમે ઉસે આપને મહેકા હુઆ મન કર દિયા તો સ્વામીજી આપે વિદ્યાર્થીઓ માટે યુવાનો માટે ખૂબ સરસ પ્રેરણાના પ્યુષ પાયા પોઝિટિવ થોટ્સની વાત કરી વ્યસન મુક્તિ અને કુસંગના ત્યાગની વાત કરી ફિયરના ત્યાગની વાત કરી આપે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સથી મુક્તિની વાત કરી અહંકારથી અહંકારના ત્યાગની વાત કરી આપે મુશ્કેલીનો સિચ્યુએશન ખરાબ સિચ્યુએશનનો ઇનોવેશન માટે ઉપયોગ કરવાની વાત કરી અને છેલ્લે આપે શ્રદ્ધાના મહત્વની વાત કરી નટશેલમાં આ સાત વાતોના સાત રંગથી આપે આ આખું આજની આ સવારનું મેઘ ધનુષ સજાવ્યું આપનો ખૂબ ખૂબ આભાર સમયની મર્યાદા વિદ્યાર્થી તરફથી આ પ્રશ્નો છે એક વિદ્યાર્થી એમ પૂછે છે કે સ્વામીજી દુનિયામાં
અસતનું આટલું મોટું પ્રમાણ કેમ છે? બંનેનું પ્રમાણ છે, સતનું પણ મોટું પ્રમાણ છે અને અસતનું પણ મોટું પ્રમાણ છે, પણ રિપોર્ટિંગ અસતના પ્રમાણનું બહુ મોટા પાયે થાય છે બધા મીડિયામાં, એટલે આપણને એમ લાગે છે કે અસતનું પ્રમાણ જ બહુ મોટું છે. ફોર એક્ઝામ્પલ જે માઇગ્રન્ટ્સ, નાઇન્ટી લેખ પ્લસ માઇગ્રન્ટ્સ જે પોતપોતાના વતનમાં પાછા ગયા, એ લોકોને તકલીફો ઘણી પડી છે એની ના નથી, અને ઘણું એ લોકોએ સહન કરવું પડ્યું છે, એ સ્ટોરીઝ આપણે ઘણી બધી જોઈ. પણ સામે 5-5 કિલોમીટર હાઈવે ઉપર લોકો બિસ્કિટ અને ચાના સ્ટોલ્સ ખોલેલા, લોકોએ નાના બાળકો માટે દૂધના સ્ટોલ્સ ખોલેલા, લોકોને જમવાનું આપતા હતા. હું જે એક મારા સારા મિત્રને ઓળખું છું જેણે દિલ્હીથી મેરઠના હાઈવે ઉપર રોજ 1000 માણસને ફૂલ ડિશ જમવાનું આપતો. તો આવી બધી વાતો જલ્દી આપણે સુધી પહોંચી ના હોય એટલે આપણને થાય કે અસત વધારે ચાલે છે, સત ઓછું, પણ બે ચાલે છે. હવે બે કેમ ચાલે છે? તો રામાયણ અને મહાભારતના વખતની વાત છે કે દૈવી અને આસુરી બે ચાલતું રહેવાનું, જેથી દૈવી છે એ લોકો આળસી ન જાય, કોમ્પ્લેક્સ બનાવી જાય, જાગ્રત રહે. એટલે બે આ પૃથ્વી ઉપર દૈવી અને આસુરી શક્તિઓ ચાલ્યા જ કરવાની, અને એ બંનેનું યુદ્ધ પણ ચાલુ રાખવાનું. પણ આપણને આપણો ઇતિહાસ ટ્રેડિશન કહે છે it is always the truth that will prevail and truth will be victor over lie. Satno hamesha asat upar jay thashe. Bahu saras vat kari to yuvani ma apne sau hakaratmakta ne jota sikhe ane hakaratmakta no prachar karta sikhe. Bijo ane chhel swami ji bija ek vidyarthi mitra em puche che ke apni hindu sanskruti to ek ch che ane am to tamam dharmo no sar pan ek ch che. Atla bada પંથો હિન્દુ ધર્મમાં છે અને જો છે તો એ એકબીજાનું સન્માન કેમ નથી કરી શકતા? આ એમનો પ્રશ્ન છે. વેરી ગુડ ક્વેશ્ચન. આપણો હિન્દુ સનાતન ધર્મ છે અને એમાં એ ધર્મના વિચારો પણ ઘણા બધા છે, શુભ વિચારો છે, સાત્વિક વિચારો છે. એ વિચારોનું ઇન્ટરપ્રિટેશન જે તે સમયે વિદ્વાનોએ, મહાન ઋષિઓએ એ ઇન્ટરપ્રિટેશન કર્યું હોય એ પ્રમાણે એક વૃક્ષની ઘણી બધી ડાળીઓ થાય, પણ વૃક્ષનું થડ એક હોય, ડાળીઓ ઘણી બધી હોય અને દરેક ડાળીમાં ફળ ફૂલ આવે. એમ સનાતન ધર્મ એ એક જ થડ છે અને એના ઘણા બધા ફાટાઓ છે, પણ દરેક ફાટામાં એટલે કે દરેક ડાળીમાં ફળ છે, ફૂલ છે, આનંદ છે, લીલોતરી છે. એ પહેલો તમારા પ્રશ્નનો જવાબ. બીજું, ઘણી વખત આપણને દેખાય છે કે બંને વચ્ચે સંપ નથી, સહયોગ ઓછો દેખાય છે અથવા તો વિરોધાભાસ દેખાય છે. તો જેમ મેં પહેલા જ પ્રશ્ન ઉત્તર આપેલો કે દરેક ઠેકાણે સત અને અસત બંને ચાલતા હોય, તો એવી રીતે થોડો જે અસતનો ભાગ ક્યાંક ને ક્યાંક રહી જતો હોય, એનો ઉશ્કેરાટ હોય, એનું બોલવાનું હોય, એના વર્તનનું હોય, એટલે એ અસતનો ભાગ આપણને છતો થતો દેખાય, બહાર આવતો દેખાય. એટલે આપણને સહેજી એમ થાય કે ધર્મમાં પણ ઘણા બધા છિદ્ર છે. અને મેં કહ્યું એમ, કોઈ પણ ક્ષેત્ર તમે લો, ખાલી ધર્મ નહીં, તમે મેડિસિન લો, તમે એન્જિનિયરિંગ લો, તમે અકાઉન્ટન્સી લો, તો એમાં પણ એથિકલ અનએથિકલ પ્રેક્ટિસિસ કરનારા હોય. એમ ધર્મના ક્ષેત્રમાં પણ એથિકલ અનએથિકલ પ્રેક્ટિસિસ કરનારા હોય, પણ અનએથિકલની વાત બહાર આવે ને તમે આપણે માનીએ કે બધા એવા છે. જેમ તમારા જીટીયુની કોઈ કોલેજના ક્લાસમાં આવીને હું બે વિદ્યાર્થીઓને પૂછું કે કેટલા માર્ક્સ આવે, તો કે હું 2માં ફેલ છું, બીજો વિદ્યાર્થી કે હું 3માં ફેલ છું, એટલે હું એવું માની લઉં કે આ ક્લાસમાં બેઠેલા સાયન્ટિસ્ટ સાયન્સ બધા ફેલ ભેગા થયા છે, એવું નથી. એ જ ક્લાસમાં કોઈક 8, કોઈક 9, કોઈક 9.5 ના રેન્કિંગ સુધીનો પણ વિદ્યાર્થી બેઠો જ છે. એમ ધર્મની કોઈ 2-3 ખોટી વાત બહાર આવે એટલે એમ બી માની લેવાનું કે બધા મંદિરો, બધી સંસ્થા, બધા ભગવાધારીઓ આવા જ છે. જેમ બિઝનેસમેન મોટા મોટા ઘણા ફ્રોડ કરે ને બેંકો આખી ઉઠી જાય, બેંકમાંથી મોટું મની લોન્ડરિંગ થાય, તો કે બધા બિઝનેસમેન એવા નથી હોતા ને, એવું માની લેવાની જરૂર નથી. ઘણા બહુ ઓનેસ્ટ ટેક્સપેયર્સ છે જ, પણ ઓનેસ્ટ ટેક્સપેયર્સ ની વાતો બહાર ઓછી છતી થતી હોય, અને એકાદ ડિસઓનેસ્ટ હોય એની વાતો 5-7-15 દિવસ સુધી બધી ચાલ્યા કરે, એટલે આપણે એમ થાય બધું આવું ને આવું જ છે, એવું નથી. એટલે ધર્મમાં પણ એવું બને કે ઘણી વખત ધર્મના કપડા ઓઢીને અધર્મ પણ આવી જાય. રાવણ હતો, એણે સીતાજીને કિડનેપ કર્યા, ઉઠાવ્યા, એ કયા કપડામાં પહેરીને ઉઠાવ્યા હતા? સાધુના જ કપડા પહેરીને આવ્યો હતો,
કારણ કે એમને ખબર હતી કે એમને સાધુના કપડામાં વિશ્વાસ છે, એટલે હું કહું એમ કરશે, અને પછી પોતાના મનોરથ પૂરા કર્યા અને સીતાજીનું કિડનેપિંગ કર્યું એમણે. એટલે તમે એમ જુઓ કે સાધુએ સીતાનું કિડનેપ કર્યું, દેખાય છે તો એવું જ ને, કારણ કે રાવણ ભગવા કપડામાં હતા એ વખતે. તમે શું કહો કે સાધુએ સીતાનું અપહરણ કર્યું, અને એકચ્યુઅલ શું છે, રાવણે સીતાજીનું અપહરણ કર્યું પણ સાધુના કપડા પહેર્યા હતા. પણ હવે આપણને વારે વારે વાત સામે શું આવે કે ભાઈ એક સાધુ સીતાજીને ઉપાડી ગયા, એક સાધુ સીતાજીને, પણ ભાઈ એ રાવણ જ હતો, એના ખાલી એક કામ કરવા માટે સાધુના કપડા પહેરેલા. ખ્યાલ આવ્યો? એમ કોકને બેંકનું ફ્રોડ જ કરવું છે, એને બોગસ કંપનીઓ જ ઉભી કરવી છે, બોગસ કંપની ઉભી કરીને લોન લેવી છે, પછી બેંકને સુડાવી દેવી છે, એ નક્કી કરીને જ આવ્યો છે. એટલે સ્થૂળ જે આપણને દેખાય છે એની કરતા એની પાછળ ઘણી બધી મોટી વાત હોય છે, એ જોવાનો અને સમજવાનો થોડો દ્રષ્ટિકોણ આપણે રાખવો પડે. થેન્ક યુ. બહુ સરસ વાત કરી સ્વામીજી આપણે, આપ સાહેબે, અને ખરેખર જે વિવાદાસ્પદ વાતો જેટલી બહાર આવે છે એની સરખામણીમાં ધર્મના નેજા હેઠળ જે સારી પ્રવૃત્તિઓ થાય છે એ એટલી બહાર આવતી નથી. યુ આર રાઈટ, યુ આર રાઈટ. આજ એક મુખ્ય મુદ્દો છે. તો સ્વામીજી આપનું માર્ગદર્શન રહ્યું યુવાનોને, એને એને વર્ણવવા માટે એની ઉચ્ચતા કે એની ગુણવત્તા વર્ણવવા માટે શબ્દો નથી. ચાર પંક્તિ સાથે આપણે સમાપન કરીશું કે કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ? કોણે કહ્યું? આપણે કહ્યું કે ટુડે એન્ડ નાઉ, તો કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ? ડગ માંડવું હો ત્યાં જ નજર હોવી જોઈએ, ને જે જોઈએ છે તમને એ જ આખરે, જે જોઈએ છે તમને, જોઈએ છે તમને મળે એ જ આખરે, શું જોઈએ છે એની ખબર હોવી જોઈએ. તો આવી સરસ જાગૃતિ આપણે આ વિદ્યાર્થી મિત્રોમાં જાગૃત કરી એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને ખૂબ જીવનભર ચાલે એવું ભાથું આપે આપ્યું. સમગ્ર જીટીયુ તરફથી આપનો હું આભાર, વિદ્યાર્થી જગત તરફથી અને બીજા પણ જે મિત્રો સાંભળી રહ્યા છે એ સૌ તરફથી આપનો આભાર માનું. અને એટલે આભાર વિધિ માટે ગુજરાત ટેકનિકલ, આપણે શાંતિ પાઠ કરીને છૂટા પડીશું, પણ એ પહેલા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર કે એન ખેર, જેમણે વાણિજ્યના વિષયમાં પીએચડી કર્યું છે, 20 વર્ષનો અનુભવ વહીવટી અનુભવ ધરાવે છે, એમને વિનંતી કરું કે આભાર વિધિ કરે અને પછી આપણે વિશ્વ શાંતિ પાઠ કરીને સૌ છૂટા. નમસ્કાર સ્વામી સ્વામીજીના શરણોમાં વંદન. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને એસએન પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના સંયુક્ત ઉપક્રમે આજના આ કાર્યક્રમ મનનું સેનિટાઇઝેશન માં ઉપસ્થિત આપણને સૌને આશીર્વાદ વચન આપવા માટે, આપણને આશીર્વાદ આપવા માટે, અને જેનું નામ અથવા તો જેને પ્રત્યક્ષ ક્યારેય સાંભળેલા નહીં યુટ્યુબના માધ્યમથી અને એના વિડીયો લેક્ચરના માધ્યમથી આપણે બધા સાંભળતા જોઈએ, પરંતુ ખરેખર આજે આપણું મેનનું સેનિટાઇઝેશન કરવા જીટીયુના ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં સ્વામીજી આપ પધાર્યા. સમગ્ર જીટીયુ પરિવાર વતી, સમગ્ર જીટીયુના વિદ્યાર્થી વતી હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આમ તો આપના આશીર્વચન લેવાના હોય, આપનો આભાર પ્રગટ કરીએ તો એ આભાર શબ્દોમાં પ્રગટ ના થઈ શકે, પરંતુ આપણે જે આશીર્વચન આપ્યા એનાથી મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા સમગ્ર જીટીયુ પરિવારના વિદ્યાર્થીઓ, સંસ્થાઓ તમામના મનનું સેનિટાઇઝેશન 100% થશે. સ્વામીજી મને એ કહેતા અર્થ થાય છે કે જેમ આપે કીધું એમ અમે પણ શિક્ષણ સાથે સંસ્કાર એ વિદ્યાર્થીમાં આવે કે જેથી કરીને ભારતને એક સારો નાગરિક મળે. ઘણી વખત ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થી છે એ એન્જિનિયર બને, કોઈ ડોક્ટર બને, કોઈ સીએ બને, પરંતુ એક પુત્ર બનતો નથી, સાચો પતિ બનતો નથી, સાચો નાગરિક બનતો નથી. તો એ ટેકનોલોજીનું શિક્ષણ મેળવ્યા પછી પણ એક સાચો નાગરિક બને, સારો પુત્ર બને, સાચો પતિ બને, એના માટે અમારા માનનીય કુલપતિશ્રીની આગેવાનીમાં એમના વિચારો છે. અમે બીએપીએસ સંસ્થાનો આઈડીપી પ્રોગ્રામ છે એ અમે અમારા અભ્યાસક્રમમાં સામેલ કર્યો છે, અને અમને 100% વિશ્વાસ છે કે આ આઈડીપી પ્રોગ્રામના માધ્યમથી અમારા વિદ્યાર્થીઓનું મનનું સેનિટાઇઝેશન કાયમ માટે થતું રહે છે અને આપના આશીર્વચન અમને મળતા રહે છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારે પોતાનો કિંમતી સમય આપ્યો અને આપની વચ્ચે ઉપસ્થિત રહ્યા,
એ બદલ હું જીટીયુ વતી તેમનો પણ ખૂબ આભાર માનું છું. એ જ રીતે આજના કાર્યક્રમના અમારા ગેસ્ટ ઓફ ઓનર માન્ય કુલપતિશ્રી, કે જે સદાય આવી કોઈ વાત સંસ્થા દ્વારા અથવા તો જીટીયુ દ્વારા મૂકવામાં આવે ત્યારે સમગ્ર એના અમલ માટે પોતે તત્પર રહી અને અમને સતત માર્ગદર્શન આપતા રહી, તો હું માન્ય કુલપતિશ્રીનો પણ આ તકે ખૂબ આભાર માનું છું. આ ઉપરાંત નીતિન પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના તમામ પ્રિન્સિપાલ, ટ્રસ્ટીઓ અને તમામ સ્ટાફનો પણ હું આભાર માનું છું. આ ઉપરાંત જીટીયુની સમગ્ર ટીમ, આઈટી ટીમ, મીડિયા ટીમ અને સ્પોર્ટ્સ વિભાગના કર્મચારીઓએ આ સમગ્ર કાર્યક્રમનું સરસ રીતે કોઓર્ડિનેટ કર્યું અને લાખો લોકો સુધી અને હજારો વિદ્યાર્થીઓ સુધી આ સ્વામીજીને માણવાની અવસર પૂરો પાડ્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. સ્વામીજી જય સ્વામિનારાયણ. થેન્ક યુ વેરી મચ ખેર સાહેબ. અને હવે વેદોક્ત વિશ્વ શાંતિ પાઠ સાથે જોડાઈને આપણે સૌ જોતા શાંતિરંતરિક્ષં શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરૌષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વં શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સા મા શાંતિરેધે. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. આભાર મિત્રો. આપણી અંદર શાંતિ પ્રસરે એવી શુભેચ્છા સાથે આ કાર્યક્રમનું સમાપન થયું.